શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી પરિવાર તરફથી તમારા બધાનો હું હાર્દિક સ્વાગત કરું છું। આજનો અધ્યાય બીજો અને બીજા અધ્યાયમાં પણ તમે બધા આજે સરસ રીતે જોડાવા બદલ તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર। તમે બધા વંદનીય છો અને ભગવદ્ ગીતાને જાણવાની કોશિશ કરી રહ્યા છીએ આપણે, અને ખૂબ સરસ જ્ઞાનની ગંગાને આપણે અમૃતને આપણે પીવાનું આપણે ટ્રાય કરી રહ્યા છીએ। બધાને હરે કૃષ્ણ। આપણા ક્લાસમાં આપણે મંગલતાને વધાવીએ। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ। શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ। વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ। હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે। તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। तो આજનો અધ્યાય બીજો અને ગીતાનો સારાંશ। તો જે ભગવદ્ ગીતામાં આપણે કાલનો અધ્યાય જે આપણે જોયેલા અધ્યાય 1 અને અધ્યાય 1માં અર્જુનજી જે છે ન લડવાના કારણો આપી અને પછી રથ ઉપર બેસી જાય છે અને ગાંડીવ ધનુષ્ય એમના હાથમાંથી સરી પડે છે અને કહે છે કે ભાઈ મારે લડવું નથી। એમના સગાવાલાઓને જોઈ અને એ લડવાની ના પાડે છે અને કારણો બતાવે છે। અર્જુનના ન લડવાના કારણો કયા કયા હતા? હરે કૃષ્ણ કાલે આપણે જોયેલા, કોઈને યાદ છે તો કોઈ બોલવાની ટ્રાય કરશો? હરે કૃષ્ણ। હેન્ડ રેઝ કરજો, જે કરી શકતા હોય હેન્ડ રેઝ કરો, અનમ્યુટ કરીને પણ બોલી શકો છો બધા। ન લડવાના કારણો આપેલા કોઈએ અર્જુનજીએ, કોઈને યાદ હોય તો પ્લીઝ બોલો। હરે કૃષ્ણ। યસ, 4 પાર્ટિસિપન્ટ્સ રેઝ હેન્ડ। ઓકે, ગુડ, સરસ, બધા ધ્યાનથી સાંભળી રહ્યા છે। પાપ, અનિશ્ચિતતા, પારંપરિક કૌટુંબિકતાઓ। નીરુબેન, યસ, બરાબર છે, બોલો બોલો, બધા અનમ્યુટ કરીને બોલો। નીરુબેન માતાજીએ હેન્ડ રેઝ કર્યો છે, વિયોના પટેલ, શ્રદ્ધા માતાજી, એમના ભાઈઓ અને ગુરુઓથી એમને લડવું પડશે એના માટે એ ચિંતિત હતા। નહીં, મને કરુણા, આપણે જે કારણો જોયા હતા, ન લડવાના કારણો આપ્યા હતા અર્જુનજીએ। કરુણા, પાપ, પારંપરિક કૌટુંબિકતાઓ, કોઈ રસ નથી, અનિશ્ચિતતા। યસ, ખૂબ સરસ। જો આ ન લડવાના કારણો છે, યસ, ખૂબ સરસ। બધા તો બીજું બધું બોલો। હા, તો ખૂબ સરસ। આ જે ન લડવાના કારણ તમે કાલે ધ્યાનથી સાંભળ્યું એનો આ પુરાવો છે। તો આવી રીતે આપણે થોડું ઇન્ટરેક્શન પણ કરતા રહીશું અને આ જ્ઞાનને લેવાનો પ્રયત્ન કરતા રહીશું। આવી રીતે તો આપણું જે જ્ઞાન જે છે એ વધારે ને વધારે આપણને યાદ રહેતું જશે, આપણે અંદર આત્મસાત કરતા જશું। તો અર્જુનના ન લડવાના કારણોમાં ભગવાને એ પછી હવે આજે અધ્યાય 2માં આ બધા ન લડવાના કારણોના જવાબો આપે છે ભગવાન। તો જે આ ગીતાનો સારાંશ પ્રભુપાદે નામ આપ્યું છે ગીતાનો સાર, અધ્યાયનું નામ છે। અને બીજા આચાર્યોએ જે 12 ભગવદ્ ગીતા મળે છે એમાં આચાર્યોએ નામ આપ્યું છે સાંખ્ય યોગ, અને આપણે પ્રભુપાદે ગીતાનો સાર નામ આપ્યું છે। કેમ કે આજના અધ્યાયમાં ભગવાને બધા વિષયોને, આખી ભગવદ્ ગીતાના વિષયોને આ અધ્યાયમાં ટચ કરી લીધા છે, એટલે પ્રભુપાદે નામ આપ્યું છે ગીતાનો સાર। તો એટલે જે ભગવદ્ ગીતાના આજના બધા વિષયો છે એનો બધાનો સાર આ અધ્યાયમાં આપવાના છે ભગવાન। અને આમ તો લગભગ આ બીજો અધ્યાય પૂરો થાય એટલે ભગવદ્ ગીતા પૂરી થઈ જવી જોઈતી હતી, પણ અર્જુનજી જે છે એ આપણા માટે થઈ, આપણા બધા જેવા માટે થઈ અને આપણને જ્ઞાન મળે એના માટે થઈ અને
પ્રશ્નો પૂછતા રહે છે અને ભગવાન જે છે એ જવાબ આપતા રહે છે. અને એવી રીતે જ શ્લોકોમાંથી પ્રશ્ન પૂછી અને પ્રશ્ન ઉત્તર દ્વારા આખી ભગવદ્ ગીતા બોલાય છે. તો આ રીતે ભગવદ્ ગીતા જે આજનો અધ્યાય છે ખૂબ સરસ છે અને સમજવા જેવો છે. તો અર્જુનના ન લડવાના કારણોમાં આ 5 કારણો હતા કાલે, અને અર્જુનજી કહે છે કે મને રોમાંચ થઈ રહ્યો છે, હર્ષ થઈ રહ્યો છે, કંપ પણ થઈ રહ્યો છે, અને મારું મોઢું સુકાઈ રહ્યું છે, મારી ઇન્દ્રિયો સુકાઈ રહી છે, અને મારે લડવું નથી. એમના સગાવાલાઓને જોઈને એમને કરુણા આવે છે. તો આ કરુણાનું કારણ જે છે એ ભગવાન જે છે એ આપે છે. તો કરુણા, તો અર્જુનજીને ખબર હતી કે આટલી બધી જાનહાનિ થવાની છે. ખૂબ બધા એકચ્યુઅલી પહેલા પણ અર્જુનજીએ યુદ્ધ કરેલા છે. એવું નથી કે અર્જુને યુદ્ધ નથી કરેલા અને જીત્યા નથી. જ્યારે યક્ષોએ સ્વર્ગ ઉપર ચડાઈ કરી ત્યારે પણ એકલા હાથે અર્જુનજીએ એમને ભગવાને અને સ્વર્ગમાં પર ચડાઈ કરી, યક્ષોની ઉપર એમને સ્વર્ગ ઉપરની જીત મેળવી, અને રાજા ઇન્દ્રએ પણ અર્જુનજીને ગાંડીવ ધનુષ્ય આપેલું એ વખતે. અને આવા મોટા યુદ્ધો પણ પહેલા કરેલા છે અર્જુનજી દીર્ઘદ્રષ્ટા હતા. જો કાલે કેટલું બધું વિચાર્યું કે ન લડવાના કારણોમાં કેટલું બધું ભગવાનને કહી દીધું કે મને આનંદ નહીં આવે, મારા સગાવાલાઓને હું મારીને હું રાજ્યનું સુખ કેવી રીતે ભોગવી શકીશ. પછી પાપ, તો પાપનો વિચાર કોણ કરે કે જે ભક્ત હોય કે એને એ રીતે કૌટુંબિક પરંપરાઓનું પણ કારણ આપ્યું, અનિશ્ચિતતાનું કારણ આપ્યું. અને આ રીતે અર્જુન દીર્ઘદ્રષ્ટા હતા કે આ પહેલા પણ એવા ઘણા મોટા યુદ્ધો લડ્યા છે. આપણે આગળ પણ બધી કથાઓ અને બધી આવશે તો આપણે જોઈશું. એકચ્યુઅલી દુર્યોધનને તો એમ હતું કે ભાઈ પાંડવો પાસે અત્યારે કોઈ રાજ્યની સત્તા નથી, એટલે તેમને તો બહુ સરળતાથી હરાવી શકાશે. અને એ રીતે 1-2 દિવસમાં યુદ્ધ પૂરું કરી, 1-2 દિવસ તો શું, 1-2 કલાકમાં યુદ્ધ પૂરું કરી અને ઘર ભેગા થઈ જઈશું. પણ આજે અર્જુનજી જે છે એ તો ન લડવાનું કારણ આપી અને બેસી જાય છે રથ ઉપર. પણ જે આ ભગવાન જે છે એ યુદ્ધની ઈચ્છા ભગવાનની હતી. કેમ કે ભગવાને અહીંયા આ કરુણાને માન્ય નથી રાખી. તો આપણે એમ વિચારવાનું છે કે જે હિંસા થવાની છે, આટલા બધા માણસો હણાવાના છે અને હિંસા થવાની છે, તો આ હિંસાનું કારણ અર્જુન બનવા માંગતા નહોતા. પરંતુ ભગવાને અહીંયા કરુણાને માન્ય નથી રાખી. જો આપણે કાલે આતતાઈઓ પણ જોયા હતા કે આપણે જો સમાજમાં કાયદો વ્યવસ્થા જાળવી રાખવી હોય તો આવા આતતાઈઓને પણ આપણે ભગવાને કીધું છે કે હણવામાં પાપ નથી. તો આપણે કાલે 5-6 આતતાઈઓ પણ જોયા હતા. આતતાઈઓમાં કોણ કોણ હતા? હરે કૃષ્ણ. આપણે આતતાઈઓ જોયા હતા 6. આપણે ઝેર આપનાર, એ પછી જમીન હડપ કરનાર, પછી સ્ત્રીનું અપહરણ કરનાર, એ બધા આપણે આતતાઈઓ જોયા હતા એના. અને કૌરવો જે છે એ આતતાઈઓ છે. એટલે અને આવા આતતાઈઓ જે છે એને મારવામાં પાપ નથી. એટલે અહીંયા ભગવાને કરુણા, હિંસાને માન્ય નથી રાખી. હવે આપણને ઘણીવાર કરુણા બહુ સારી લાગે. આપણે કોઈનું દુઃખ જોઈએ, આપણે કોઈ એવી કરુણ ઘટના જોઈએ કે આપણે કોઈને દુઃખી મનુષ્યને જોઈએ તો પણ આપણને કરુણા આવે. પણ આપણે કરુણાને જાણતા નથી કે કઈ જગ્યાએ યુઝ કરવી જોઈએ. હવે અહીંયા ભગવાને કરુણાને માન્ય નથી રાખી, હિંસાને જવાબદાર ગણી છે. કેમ કે જો આવા હવે સાચી રીતે જીવવા વાળા લોકોને જો આપણે સમાજમાં સારી રીતે જીવવું હોય તો હિંસાને પણ માન્ય રાખવી પડે. કેમ કે આ રીતે હવે આપણે જેમ જોઈએ કે ભાઈ નરેન્દ્ર મોદીએ જો પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક ન કરી હોત તો હજી પણ આપણા દેશ ઉપર આતંકવાદી હુમલાઓ ને બધું થતું રહેત ને. આ આપણે જાણીએ છીએ કે એ વખતે જો એવી હિંસા ન કરી હોત તો આપણને આ જે આતંકવાદીઓ જે છે એમનું જોર પકડાઈ રહ્યું હોત અને હજી પણ એવા બધા હુમલાઓ ને બધી એ લોકોની જેને કહેવાય કે જાગીરદારી એ બધી આપણા દેશ ઉપર હજી પણ હોત. તો આ રીતે સબક શીખવાડવો જરૂરી છે. હવે આપણે પણ તમારા ઘરમાં કોઈ ચોર આવે ચોરી કરીને, તો કોઈ તમારા ઉપર હુમલો કરે તો શું આપણે સેલ્ફ ડિફેન્સ જે કરવાનું છે એ આપણે કરીએ જ ને, કેમ ન કરીએ? તો આ રીતે અહીંયા પણ ભગવાને કરુણાને માન્ય નથી રાખી. એ પછી કે છે કે આનંદ નથી.
અર્જુનજી કે છે તો આનંદ કરવો હોય તો આપણે પણ આપણે કાલે વાત કરી હતી કે આનંદ કરવો હોય તો આપણે એકલો માણસ કોઈ દિવસ આનંદ કરી શકે નહીં. તો આપણે એકબીજાને ખુશી શેર કરીએ. આપણા સગાવાલાઓ, મિત્રો, પડોશીઓ, ફેમિલી મેમ્બર્સ એ બધા આપણને જોઈએ અને આનંદ કરવા માટે. એટલે અહીંયા પણ અર્જુને કીધું છે કે જો મારા ભાઈ ભાંડુઓ જ નહીં હોય, મારા સગાવાલાઓ જ નહીં હોય તો હું આ રાજ્યનું સુખ, મને જે રાજ્ય મળવાનું છે, આખું સમ્રાટપણું મળવાનું છે, એનું પણ અમે ભોગવવાનું છે એ પણ અમે કરી નહીં શકીએ. તો એમાં હું આનંદ નહીં કરી શકું. એ પછી કે છે કે પાપ પણ આટલા બધા લોકો હણાશે તો એ મારા માટે નરકનો એનો મને પાપ લાગશે, નરકનો રસ્તો મારા માટે ખુલી જશે. એ પછી આવે છે કૌટુંબિક પરંપરાઓ. તો કૌટુંબિક પરંપરાઓમાં યુદ્ધમાં જો પુરુષો, વડીલો જો હણાશે તો જે કૌટુંબિક પરંપરાઓ છે એ નાશ પામશે. કુટુંબમાં જે સંસ્કાર સિંચન કરવા વાળા વડીલો, પુરુષો નહીં રહે તો જે બાળકો જે છે, સ્ત્રીઓ છે, એનું ભરણ પોષણની જવાબદારી ને એ બધું જે છે એ પછી છે કે સ્ત્રીઓ અધર્મની સાઈડ જાય તો એ પછી વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થાય અને એ પ્રજા દ્વારા સમાજનું જે કાયદો વ્યવસ્થા ન જળવાય. એટલે આ રીતે કેટલું લાંબુ વિચારીને અર્જુનજી કારણો આપે છે ભગવાનને. અનિશ્ચિતતા, તો અનિશ્ચિતતામાં પણ કે છે કે ભાઈ મને ખબર નથી પડતી કે મારે કયા રસ્તે જવું, મારે યુદ્ધ કરવું ન કરવું. એટલે આ રીતે આપણા પણ જીવનમાં આવી ઘણી વાર મુશ્કેલીઓ આવતી હોય છે. આર્થિક હોય, સામાજિક હોય, માનસિક હોય, ઘણા બધા પ્રશ્નો એવા આપણા જીવનમાં પણ આવતા હોય છે. પરંતુ ઘણી વાર તો આપણને મૃત્યુ પણ આપણી સામે દેખાતું હોય છે. હવે આ કોરોના કાળમાં તો લગભગ બધાએ એનો અહેસાસ કરી લીધો છે કે અને ઘણી વાર આપણે તો ઓક્સિજનની કમી ને એ બધાની કેટલી બધી આપણે એ બધો જે ભય હતો એ બધું આપણે જોઈ લીધું છે. એ બધું વાતાવરણ પણ આપણે જોયું. તો આ રીતે આપણને આપણા ઘણી વાર આવા જીવનમાં આપણને પણ પ્રશ્નો આવતા હોય છે. તો આવા પ્રશ્નો સામે લડવા માટે આપણે લડવામાં આપણને ખબર ન પડતી હોય ક્યારેક કે હવે રાઈટ જવું, લેફ્ટ જવું, સીધા જવું કે આપણે શું કરવું જોઈએ. તો અત્યારે પણ અર્જુનજી જે છે એ આવી સ્થિતિમાં છે. તો આ જે ન લડવાના કારણો છે એ ખૂબ અર્જુનજીએ નીતિ અને સદાચાર અને ધર્મ વાળા આપ્યા ભગવાનને. પણ સામેની સાઈડ જુઓ, દુર્યોધન જે છે એ વિચારતો પણ નથી કે આટલા વિનાશ થવાનો છે અને ગુરુ દ્રોણને મેણા ટોણા મારે છે અને આદર સત્કાર પણ કરતા નથી. એ પછી આવે છે કે અત્યાર સુધી પહેલા અધ્યાયમાં કૃષ્ણ ભગવાને જ્યારે અર્જુનજીને સલાહ ન આપી ન હતી, તેઓ ખાલી અર્જુનને સાંભળી રહ્યા હતા. તો હવે તે બોલવાનું શરૂ કરે છે. આખા પહેલા અધ્યાયમાં ક્યાંય ભગવાને બોલ્યા નથી, અર્જુનજીને સાંભળ્યા છે. હવે આ ભગવાનની છે ને એક ગુણવત્તા છે. આપણે છે ને આવા નાના નાના આ ભગવદ્ ગીતામાંથી આવા ટોપિકને આપણે આપણા જીવનમાં ઉતારવાના છે. કે આપણે જો ગુરુ હોય ને, હવે કોઈ સારો શિક્ષક હોય અને વિદ્યાર્થી હોય તો એ પહેલા ગુરુ જે છે, શિક્ષક છે, એ સાંભળે વિદ્યાર્થીને કે એની શું પ્રશ્ન છે, કે એને શું કરવું છે, અને એ પછી સાંભળી અને સારો શિક્ષક હોય તો એ પછી એને આન્સર આપે. તો એવી રીતે ભગવાનને કૃષ્ણમ વંદે જગતગુરુ, ભગવાનને ગુરુ કીધા છે. તો એ પહેલા તો અર્જુનજીને સાંભળ્યા છે ભગવાને. તો આ બધા જે ટોપિક છે આપણે જીવનમાં લેવાના છે. અને હવે ભગવાન જે છે બોલવાનું શરૂ કરે છે. તો બીજા અધ્યાયનો બીજો શ્લોક છે, શ્રી ભગવાન ઉવાચ. હવે અહીંયાથી ભગવાન બોલવાનું સ્ટાર્ટ કરે છે. શ્રી ભગવાન ઉવાચ. આખી ભગવદ્ ગીતામાં તમે ક્યાંય પણ જોશો ને તો જ્યાં જ્યાં પણ ભગવાન બોલ્યા છે ત્યાં શ્રી ભગવાન ઉવાચ આવ્યું છે. અને વેદવ્યાસજીએ જ્યારે બધા 18 પુરાણો, 108 ઉપનિષદો, પછી જે બી આપણા વેદો, પુરાણો, ઉપનિષદો ની રચના કરી અને આ જે ભાગવતમની રચના કરી, ભગવદ્ ગીતાની, ભગવાન તો બોલીને ગયા પણ જે લિપિબદ્ધ કર્યા ગ્રંથોને, તો એમાં ભગવાને વેદવ્યાસજીએ શ્રી ભગવાન ઉવાચ લખ્યું છે. ક્યાંય પણ આખી ભગવદ્ ગીતામાં તમે ક્યાંય પણ જોશો ને તો ક્યાંય યશોદાનંદન ઉવાચ, દેવકી નંદન ઉવાચ, ગોવિંદ ઉવાચ કે કૃષ્ણ ઉવાચ ક્યાંય લખ્યું નથી. શ્રી ભગવાન ઉવાચ લખ્યું છે. તો આનું પણ એક કારણ છે, કેમ કે ભગવાન છે. તો ભગવાન છે એ પૂર્ણ છે
અને આપણે સરસ આજે ભગવાનની આજે વ્યાખ્યા જોવાની છે. તો ભગવાનને બોલવાનું સ્ટાર્ટ કર્યું અને ભગવાન કહે છે અર્જુનજીને કે તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. હવે જો અકીર્તિકરમ અર્જુન, તો ભગવાન અર્જુનને સમજાવે છે. હજી 2 શ્લોકથી 6 શ્લોક સુધી ભગવાન અને અર્જુનની સમજાવટ ચાલે છે. અને એ સમજાવટ દ્વારા એ ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે કે તારા માટે આ યોગ્ય નથી, કે તું ન લડવાનું મને કારણો આપી રહ્યો છે પણ એ યોગ્ય નથી, કેમ કે તને એનાથી અપયશની પ્રાપ્તિ થશે, કે આવનારી પેઢીઓ પણ આનું અનુકરણ કરશે અને અનુકરણ કરી અને આવનારી પેઢીઓ પણ એમ કહેશે કે ભાઈ કામ નથી થતું, ચલો છોડો ઘર બાર અને ચલો હરિદ્વાર અને કહી અને એ પછી આવનારી પેઢીઓ પણ આનું અનુકરણ કરશે. આપણે પણ જો ઘરમાં જોઈએ કે માતા પિતા હોય અને બાળક હોય તો બાળકો પણ માતા પિતાનું જોઈને અનુકરણ કરતા હોય. હવે ભગવદ્ ગીતા તો આપણા માટે જ હતી અને એ પછી આવનારી પેઢીઓ હજી પણ આપણે પણ અત્યારે જાણી રહ્યા છીએ, આવનારી પેઢીઓ પણ ભગવદ્ ગીતાને જાણશે. તો આ જે ક્રમ ચાલે છે અને આ જે આવનારી પેઢીઓ પણ આ બધી અનુકરણ કરે, તો અર્જુનજીને ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે કે આનાથી અપયશની પ્રાપ્તિ થશે. તું કાયર, તને લોકો કાયર કહેશે કે તું ભાગી રહ્યો છે, એટલે તું ઉઠ અને કર્મ કર, ભગવાન સમજાવી રહ્યા છે. તો હવે આ જે શ્રી ભગવાન ઉવાચ છે, તો આપણે આ ભગવાનને આજે આપણે જાણવાના છે કે ભગવાન જે છે કોણ છે. તો ભગવાન છે ભગવાન કૃષ્ણ, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન. તો ભગવાનની અનુભૂતિના 3 તબક્કા હોય છે. તો આપણને ઘણીવાર આપણે ઘણા બધાના મોઢે સાંભળ્યું હશે કે ભાઈ કોઈ દુઃખ આવે, કોઈ સુખ આવે, કોઈ સારા કામ કરીએ આપણે તો ભગવાનને યાદ કરીએ. ઇવન આપણે કોઈને દુઃખ આવે તો ઘણા કહેતા હોય કે નહીં પરમાત્મા છે ને બધું સારું થઈ જશે. આવું બધું આપણે ઘણાના મોઢે સાંભળ્યું હોય છે કે નહીં ભગવાન છે ને આપણે બધું સારું થઈ જશે. એ પછી કોઈ યોગી કે સંન્યાસી હોય તો એમના મોઢે વળી આપણે એવું પણ સાંભળ્યું હોય કે અહમ બ્રહ્માસ્મિ, કોઈ બ્રહ્મ કહે, કોઈ પરમાત્મા, કોઈ ભગવાન કે. એટલે આની ક્લેરિટી આપણે છે ને ખૂબ સરસ રીતે શ્રીમદ ભાગવતમમાં પણ આપેલી છે. અને આ જે કોન્સેપ્ટ છે ને ભગવાનને આજે સમજવાના છે આપણે. અને જો આ સારી રીતે આપણે સમજી લઈશું ને તો આપણને આગળ ભગવદ્ ગીતા સમજવામાં ખૂબ સરસ આપણને સરળતા રહેશે. એટલે ભગવાનને સમજવા જો આ કોન્સેપ્ટ આપણા મનમાં આપણે સમજી લઈશું તો આપણે આગળની ભગવદ્ ગીતા ખરેખર સરસ રીતે સમજી જઈશું. તો ભગવાન કોણ છે? ભગવાનની અનુભૂતિના 3 તબક્કા છે. તો બ્રહ્મ, તો બ્રહ્મ જે છે, તો બ્રહ્મ એટલે ભગવાનના શરીરમાંથી જે દૈદીપ્યમાન તેજ નીકળે છે એને બ્રહ્મ કહેવાય છે. અને આને બ્રહ્મ જ્યોતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ભગવાનના શરીરમાંથી જેમ આપણે ઘરમાં સૂર્યપ્રકાશ આવે છે અને સૂર્યપ્રકાશ આપણે આંગણામાં ઘણા ગામમાં રહેતા હોય તો એમાં ઘરની આગળ આંગણું હોય અને આંગણામાં સૂર્યપ્રકાશ આવતો હોય. આપણા અત્યારે પણ ફ્લેટોમાં અને બધામાં પણ સૂર્યપ્રકાશ આવે આપણા ઘરોમાં. તો એ સૂર્યપ્રકાશ જે છે એ ભગવાનની શક્તિ છે. આપણે બધી ભગવાનની શક્તિઓને પણ આગળ ઓળખશું. તો ભગવાનના શરીરનું જે દૈદીપ્યમાન તેજ છે એ બ્રહ્મ કહેવાય છે. ભગવાનનું એટલે કે બોડી એફલ્ઝન્સ. તો આ રીતે બ્રહ્મ જે છે એ બ્રહ્મ જ્યોતિ કહેવાય છે અને ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ એ બ્રહ્મ કહેવાય છે. એ પછી આવે છે પરમાત્મા. તો પરમાત્મા જે છે એ આપણા હૃદયમાં બિરાજમાન થયેલા હોય છે. આપણે આગળ 4થા અને 5મા અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજીશું કે ભગવાન જે છે એમનો વિસ્તાર કેવી રીતે કરે છે અને એ ભગવાન એમના વિસ્તાર કરીને પણ પોતે પૂર્ણના પૂર્ણ રહે છે. ખૂબ સરસ સમજવાનું છે. આપણે બધા જોડાયેલા રહીશું તો ભગવાન એમના ધામમાં વસે છે. અત્યારે પણ ભગવાન જે છે ગોલોક ધામમાં વસેલા છે. ભગવાન વૈકુંઠ ધામ, ગોલોક ધામ એમનું ઘર છે અને ભગવાન અત્યારે પણ વ્યક્તિ રૂપે હાજર છે. હવે આપણે જોઈએ કે ભગવાને આપણને મનુષ્યોને ભગવાને એમના જેવા બનાવ્યા છે. આપણે ઘણીવાર આપણે ફોટો કે ચિત્રોમાં આપણે જોઈએ છીએ તો આપણને એમ લાગે કે આ બધા ચિત્રો ને આ બધું કેવી રીતે ભગવાનનું થયું, પણ ભગવાન અત્યારે પણ વ્યક્તિ રૂપે પણ હાજર છે અને આપણને ભગવાન જે છે એ
આપણને મનુષ્યોને ભગવાને એમના જેવા બનાવવાની કોશિશ કરી છે અને આપણે ભગવાનના અંશ છીએ. અને કાલે આપણે જોયું હતું કે ભગવાન ઇન્દ્રિયોના સ્વામી છે. તો આ રીતે ભગવાન જે છે એ પરમાત્મા રૂપે આપણા હૃદયમાં વસેલા હોય છે. આપણા હૃદયમાં બે, એક આત્મા અને એક પરમાત્મા, બે વસેલા છે. આપણે હજી આગળ લાંબુ જોઈશું. આજનો જે અધ્યાય છે એમાં સરસ સમજવાનું છે આત્મા અને પરમાત્મા વિશે. તો ભગવાન દરેક વ્યક્તિના હૃદયમાં રહેલા છે. વ્યક્તિ તો નહીં, પણ જે પણ સજીવો જે છે બધાના, એટલે દરેક જીવના, જે પણ જીવ છે, હવે નાની કીડીથી માંડીને મોટો હાથી હોય કે પછી નાની જેને કહેવાય ને કે જીવ જંતુ હોય, પણ એના પણ હૃદયમાં ભગવાન બિરાજેલા છે. એટલે પ્રાણીઓ, વનસ્પતિઓ, પક્ષીઓ, જે પણ સજીવો જે છે એ બધાના હૃદયમાં ભગવાન પરમાત્મા રૂપે વસેલા છે. એટલે ભગવાનનું જે આ પરમાત્મા જે છે એ ભગવાનનું લોકલાઇઝ સ્વરૂપ છે. અને આ રીતે આપણે જેમ કહેવાય ને કે ભાઈ પ્રાઇમ મિનિસ્ટર હોય અને એ પછી આપણે પ્રાઇમ મિનિસ્ટરે જેમ બધા ઓલા જેને કહેવાય ને મિનિસ્ટ્રીઓ બધાને આપેલી હોય અલગ અલગ, અને એ રીતે તો આ જે આ પરમાત્મા જે છે એ લોકલાઇઝ સ્વરૂપ છે ભગવાનનું, અને આપણા હૃદયમાં બિરાજમાન થાય છે ભગવાન. અને એ રીતે ભગવાનની અનુભૂતિના 3 તબક્કા છે: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો એ પછી આવે છે ભગવાન. તો ખૂબ સુંદર મનોહર અહીંયા સ્વરૂપ આપણે જોઈ રહ્યા છીએ ભગવાનનું. તો ભગવાન જે છે અત્યારે પણ આધ્યાત્મિક જગત, આપણે જે ગોલોક ધામ આપણે જોવાના છીએ એ આખો ચાર્ટ આપણે જોઈશું. 4થા અને 5મા અધ્યાયમાં બધું સરસ આવશે. એ આપણે ચાર્ટ પણ જોઈશું. ભગવાન ક્યાં રહે છે, ક્યાં વસે છે, એમની સાથે કોણ કોણ હોય છે, એ બધું આપણે જોઈશું. તો ભગવાન એમના ધામમાં એટલે કે આધ્યાત્મિક જગતમાં ભગવાન જે છે અત્યારે પણ લીલાઓ કરી રહ્યા છે. એવું નથી કે આપણને અહીંયા દેખાતા નથી ભગવાન એટલે ભગવાન છે નહીં. અત્યારે પણ એવું માનવા વાળા ઘણા લોકો છે કે ભગવાન નથી, ભગવાન જેવી કોઈ વસ્તુ જ નથી. એટલે આ રીતે આપણે તો પહેલા કેવું ડાર્વિનનો એક નિયમ હતો ને કે ભાઈ એક અગ્નિનો ગોળો થયો ને એ પછી અગ્નિનો ગોળો ઠંડો પડ્યો ને એમાંથી એ કોષ થયા, એક કોષી જીવ ને બહુકોષી જીવ, ને એ બહુકોષી જીવમાંથી પછી ધીરે ધીરે ઉત્ક્રાંતિ થઈ, ને એ ઉત્ક્રાંતિ થઈ પછી ધીરે ધીરે એનો વિકાસ થયો, ને પછી વાનરો વાનરો થયા, ને પછી વાનરોમાંથી મનુષ્યો થયા. ને આ બધું ટોટલી રોંગ છે. એકચ્યુઅલી આ ભાગવતમમાં આપણા શાસ્ત્રોમાં બધું આપેલું છે કે ભગવાને એમનો વિસ્તાર કર્યો, આપણે ભગવાનના અંશ છીએ, બધું શાસ્ત્રોમાં આપેલું છે. પણ આપણે અત્યારે ભગવાનને જોઈ નથી શકતા એટલે આપણને ખ્યાલ નથી આવતો કે ભગવાન ક્યાં છે ને કોણ છે. પણ આપણે અહીંયા ભગવાનને સમજવાના છે. તો ભગવાન જે છે એ અત્યારે પણ એમના ધામમાં લીલા કરી રહ્યા છે. એવા અનેક બ્રહ્માંડો પણ ભગવાને ઉત્પન્ન કરેલા છે, અને ભગવાને અલગ અલગ બ્રહ્માંડોમાં પણ એમના વિસ્તારો કરેલા છે. બ્રહ્માંડોમાં અલગ અલગ બ્રહ્માઓ પણ હોય છે, અને અલગ અલગ બ્રહ્માંડોમાં બધા અલગ અલગ ગ્રહોમાં બધું અત્યારે પણ ભગવાનની લીલાઓ ચાલી રહી છે. તો હવે આપણને એમ થાય કે ભાઈ એમના ધામમાં બેઠા હોય અને આપણી પાસે કેવી રીતે હોય, આપણા હૃદયમાં કેવી રીતે આવી જાય. પણ ભગવાન જે છે એ આપણે ભગવાન જેમ અગ્નિ હોય, અગ્નિમાંથી જેમ નીકળતા ઓલા તણખલાઓ હોય, તો આપણે જે છીએ એ તણખલાઓ રૂપી છીએ આપણે. તો આપણે જે તણખલાઓ હોય, પણ અગ્નિ હોય, અગ્નિની જ્વાળાની જે ગરમી ને ઉષ્ણતા હોય એ અગ્નિ તણખલાઓમાં એટલી ન હોય. તો આપણે જે છીએ એ બધા તણખલાઓ છીએ. તો આ રીતે આપણે સમજવાનું છે કે ભગવાન જે છે ભગવાન એમના અત્યારે પણ બિરાજમાન છે, અને અત્યારે એમના ત્યાં આધ્યાત્મિક જગતમાં એમના ભક્તો સાથે બધાની સાથે લીલાઓ પણ કરી રહ્યા છે. તો આ રીતે બ્રહ્મ એ પછી આવે છે કે આપણે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો બ્રહ્મ એટલે સત, એટલે કે સત, પછી પરમાત્મા એટલે ચિત્ત એટલે જ્ઞાન, અને ભગવાન એટલે આનંદનું સ્વરૂપ. તો સત, ચિત્ત અને આનંદ. તો બ્રહ્મને જે ભજે છે, હવે ઘણીવાર આપણે જોયું છે કે બધાને બ્રહ્મમાં ભળી જવાનું, બ્રહ્મમાં ભળી, અનેક અત્યારે એવી ધર્મ સંસ્થાઓ છે કે ધ્યાન કરાવે છે ને બ્રહ્મમાં ભળી જવાનું ને એ બધું જે છે. તો આ રીતે એટલે કે જો બ્રહ્મમાં ભળી જવા એ પણ ભગવાનને પામવાનો જ રસ્તો છે. આપણે કોઈની ભાવનાઓને અહીંયા ઠેસ પહોંચાડવા માટે ભેગા નથી થયા. એ પણ ભગવાનને પહોંચવાનો રસ્તો જ છે. પણ અહીંયા શું કે છે કે સત એટલે કે શાશ્વતતા,
પણ એમાં પણ એટલો આનંદ નથી. આપણે ભગવાન સુધી પહોંચવાનું છે. પછી આવે છે પરમાત્મા. તો બ્રહ્મને જે ભજે છે એ ઓનલી બ્રહ્મમાં જે ભજે છે ત્યાં શાશ્વતતા આવે છે. એ પછી ચિત્ત એટલે કે પરમાત્મા. તો પરમાત્મા સુધી જે પહોંચે છે એટલે સત અને ચિત્ત બેનું જ્ઞાન થાય છે અને એની અનુભૂતિ થાય છે. એ પછી આવે છે કે સત, ચિત્ત અને આનંદ. પરમાત્મા એટલે ચિત્ત એટલે જ્ઞાન, તો બ્રહ્મ એટલે શાશ્વતતા. તો બ્રહ્મ એટલે કે સત, પરમાત્મા એટલે કે ચિત્ત જ્ઞાન, અને ભગવાન એટલે આનંદ પરમાનંદ. તો બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, સત, ચિત્ત અને આનંદ. તો જે શાશ્વતતા એટલે ચિત્ત એટલે જ્ઞાન એટલે સત, ચિત્ત અને આનંદ. તો જે બ્રહ્મને ભજે છે અને બ્રહ્મની અનુભૂતિ કરે છે તો એમાં શાશ્વતતા હોય છે. એ પછી પરમાત્મા સુધી પહોંચે છે તો એમાં શાશ્વતતા અને જ્ઞાન, પણ આનંદ નથી હોતો. એ પછી જે ભગવાન સુધી પહોંચે છે તો એમાં સત, ચિત્ત અને આનંદ પરમાનંદ મળે છે. તો આ રીતે જે ભગવાન જે છે એ પરમ નિયંતા છે. ભગવાને આખી જે સૃષ્ટિનું સર્જન, બ્રહ્માંડનું સર્જન કર્યું છે અને એમને સત, ચિત્ત, આનંદ, ભૂત, ભવિષ્ય, વર્તમાન બધાનું જ્ઞાન છે અને વેદોનું પણ જ્ઞાન છે. એટલે પરમાત્મા જે છે એ આપણા હૃદયમાં બિરાજમાન છે. પણ એટલે એવું નહીં કે પછી આપણે 4 બારણા બંધ કરી અને આપણે કંઈ ખોટું ખરું કામ કરી લીધું. પણ પરમાત્મા તરીકે આપણા હૃદયમાં બિરાજીને ભગવાન સાક્ષી રૂપે રહેલા છે. પરમિશન આપે છે આપણને, છૂટ સ્વતંત્રતા આપી છે ભગવાને આપણને કર્મ કરવાની, કાર્ય કરવાની. અને એ સ્વતંત્રતાનો એકચ્યુઅલી આપણે દુરુપયોગ કરીએ છીએ એટલે આપણે ભગવાન સુધી પહોંચી નથી શકતા. તો પણ સાક્ષી રૂપે ભગવાન છે એ આપણા હૃદયમાં બિરાજમાન થયેલા હોય છે. અને આ ભગવાનને સૂર્યપ્રકાશ, સૂર્ય સાથે ભગવાનને સરખાવેલા છે. તો બ્રહ્મ એટલે કે જે આપણે આગળમાં સૂર્ય આપણે એને સરખાવી શકીએ એ રીતે કે સૂર્યનો જે પ્રકાશ આવે છે, જે જ્યોતિ આવે છે એ બ્રહ્મની સાથે આપણે એને સરખાવી શકીએ. એ પછી આવે છે કે સૂર્ય ગ્રહની સપાટી. તો પરમાત્માને જે અનુભૂતિ કરે છે એ સૂર્યની સપાટી સુધી જ પહોંચી શકે છે. એ પછી આવે છે કે ભગવાન. તો સૂર્ય જે છે, સૂર્ય જે ભગવાન એટલે અત્યારે આપણે જોઈ નથી શકતા, પણ સૂર્યદેવ જે છે એ પણ એ ભગવાન સૂર્યલોકમાં પણ છે. એટલે કે સૂર્યલોકના જે દેવતા જે કહેવાય કે સૂર્ય ભગવાન એ પોતે પણ હાજર છે અત્યારે એ સૂર્યલોકમાં. જો આપણને પણ અગ્નિનું સ્વરૂપમાં અગ્નિનું શરીર મળે તો આપણે પણ સૂર્યલોકમાં જઈ શકીએ. તો એ રીતે તો સૂર્ય જે છે એટલે આપણે ભગવાનને જો પામીએ છીએ તો આપણે ભગવાનને ભજીએ છીએ, એટલે કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો આ ભગવાન એટલે કે આપણે ભગવાન સુધી પહોંચવાનું છે. તો આ રીતે સરખામણી કરી છે કે સૂર્યનો પ્રકાશ, સૂર્યની સપાટી અને સૂર્યલોક એટલે કે સૂર્યદેવ. એ રીતે આને આપણે થોડુંક સરખાવી શકીએ અને આ રીતે કીધેલું છે. અને આ જે ભગવાનની વ્યાખ્યા છે એ જે વેદ વ્યાસ છે, વેદ વ્યાસે આપણે કાલે જોયેલું સંજયજીને દિવ્ય દ્રષ્ટિ આપેલી એવા વેદ વ્યાસ, અને વેદ વ્યાસના પિતા પરાશર મુનિ. અને આ પરાશર મુનિએ ખૂબ સરસ ભગવાનની વ્યાખ્યા કરેલી છે કે, અને આજે વિષ્ણુ પુરાણ, પરાશર મુનિએ વિષ્ણુ પુરાણ લખ્યું. વેદ વ્યાસના પિતા પરાશર મુનિ, અને પરાશર મુનિએ વિષ્ણુ પુરાણ લખ્યું. અને વિષ્ણુ પુરાણમાં આ ભગવાનની વ્યાખ્યા ખૂબ સરસ રીતે સમજાવેલી છે કે ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસા શ્રિયઃ જ્ઞાન વૈરાગ્ય યોશ ચૈવ સન્નમ ભગ ઇતિંગના. આ વિષ્ણુ પુરાણનો 6થો સ્કંદ 5મો અધ્યાય અને 47મો શ્લોક. એમાં લખ્યું છે કે પરાશર મુનિ જે શ્રીલ વ્યાસદેવના પિતા છે, શ્રી ભગવાન વિશે કહે છે કે ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન, વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. તો જેનામાં આ 6 ઐશ્વર્યો હોય એને ભગવાન કહેવાય છે. તો આ જે ભગવાન જે છે, તો આપણે પહેલું જોઈએ સમૃદ્ધિ. તો આપણે જે જોયું કે અત્યારે પણ ભગવાન વ્યક્તિ રૂપે હાજર છે આધ્યાત્મિક જગતમાં. આપણે જ્યાં રહી રહ્યા છીએ ભૌતિક જગત એ જે આધ્યાત્મિક જગતની રેપ્લિકા છે, પડછાયો જેને કહેવાય ને એ. તો આપણે ભગવાન જે છે આધ્યાત્મિક જગતમાં અત્યારે પણ
બિરાજમાન છે. તો અને આપણે પણ ધીરે ધીરે ભક્તિ દ્વારા આપણે આગળ સરસ રીતે સમજીશું કે ભક્તિ દ્વારા જો આપણે પણ ભગવાનને પામીશું તો આપણે પણ આધ્યાત્મિક જગતમાં જઈ શકીએ છીએ. આપણે ચોથા અધ્યાયમાં ગોલોક ચાર્ટમાં જોઈશું કે આપણે અત્યારે ક્યાં છીએ, આપણે ક્યાંથી ક્યાં ટ્રાવેલ કરી અને ક્યાં જવાનું છે એ પણ આપણે જોઈશું. તો આપણે જોઈએ પહેલા સમૃદ્ધિ. તો સમૃદ્ધિ તો ભગવાનના ધામ જે છે, આધ્યાત્મિક જગત જે ગોલોક ધામ કહેવાય છે, ગોલોક ધામ વૃંદાવન, ત્યાં પણ અત્યારે આપણે ભૌતિક જગતમાં પણ વૃંદાવન, પછી મથુરા, દ્વારકા બધું છે, એવી રીતે આધ્યાત્મિક જગતમાં પણ આ બધા આવેલા છે. તો આ રીતે ધામ જે ભગવાનના છે ત્યાં પણ છે. અને આ જે અત્યારે જે આપણે ભૌતિક જગતમાં જે બધા ધામો છે એ બધા રેપ્લિકા છે ભૌતિક આધ્યાત્મિક જગતની. તો ભગવાનના ધામમાં ખૂબ સરસ સમૃદ્ધિ, ધન, વૈભવ, સંપત્તિની કોઈ કમી નથી, જેને કહેવાય ને અનંત. તો આવા અને ત્યાં ખૂબ સરસ બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજીની એક પ્રાર્થના છે અને એમાં એક આ શ્લોક છે અને એમાં લખ્યું છે કે ચિંતામણી પ્રકર્ષદ્મભીષુ કલ્પવૃક્ષમ લક્ષાવૃતેષુ સુરભીરભિપાલયંતમ લક્ષ્મી સહસ્રશત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. બ્રહ્મ સંહિતા નામનો બ્રહ્માજીએ ગ્રંથ લખેલો અને એમાં આ ભગવાનના ધામનું વર્ણન કરેલું છે બ્રહ્માજીએ. અને આ બ્રહ્માજીએ કે છે કે હજારો લક્ષ્મીઓ, લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ, તો હજારો લક્ષ્મીઓ ભગવાનની સેવામાં છે એમના ધામમાં. અને ચિંતામણી પ્રકર્ષદ્મભીષુ, ચિંતામણી એટલે કે હજારો રત્નો, હજારો રત્નો એવા મણી જે છે કે જે રત્નોથી બધું પ્રાપ્ત કરી શકાય એવા હજારો એટલે કે લાખો કરોડો કે ત્યાં આમ રસ્તા ઉપર બિછાયેલા હોય પણ એ ત્યાં કોઈ એવું જોતું નથી એ રત્નોને. તો આ રીતે ચિંતામણી જે રત્નો જે છે એવા ભગવાનના ધામમાં આવા રત્નો છે કે જેનાથી બધું પ્રાપ્ત કરી શકાય. એ પછી આવે છે કે કલ્પવૃક્ષો. કલ્પવૃક્ષો પણ ભગવાનના ધામમાં એવા છે કે એનાથી એના નીચે ઉભા રહો તો આપણે જે પણ કલ્પના કરીએ એ બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય અને આપણે જે પણ ઈચ્છા કરીએ બધી પૂરી થઈ જાય. એ પછી છે કે સુરભી ગાયો, સુરભીર વિપાલયંતમ, તો સુરભી ગાયો, તો ત્યાં એવી સુરભી ગાયો જે છે એવી છે કે હજારો લીટર દૂધ આપે છે. આપણે તો અહીંયા ગાય જોઈએ તો 15 થી 20 લીટર દિવસનું દૂધ આપે, પણ જે ભગવાનના ધામમાં જે ગાયો જે છે સુરભી ગાયો છે અને કેટલી હજારો લીટર દૂધ આપે છે, જેને કહેવાય ને આનો કોઈ વર્ણન જ આપણા માટે શક્ય જ નથી. એટલું એવું ભગવાનનું ધામ છે, જબરજસ્ત, કેટલું દિવ્ય હશે આપણે અત્યારે જો વિચારીએ. અને આનું ખૂબ સરસ વર્ણન ભાગવતમમાં પણ આપેલું છે. આપણે ચોથા અધ્યાયમાં જોઈશું ગોલોકધામ ખૂબ સરસ છે. તો આવા સમૃદ્ધિની કોઈ કમી નથી ભગવાનના ધામમાં. એ પછી આવે છે ખ્યાતિ. તો પ્રસિદ્ધિ, ખ્યાતિ એટલે આપણે પ્રસિદ્ધિ. તો પ્રસિદ્ધિ જે છે, હવે આપણે અહીંયા ભૌતિક જગતમાં આપણે જોઈએ તો કોઈ પણ મહાપુરુષ હોય કે કોઈ પણ જે પણ સંત હોય કોઈ, તો એ કેવું કે 100 વર્ષ, 200 વર્ષ, 500 કે 300 વર્ષ એમની જે ખ્યાતિ હોય ત્યાં સુધી ચાલે. પણ આ ભગવાનની ખ્યાતિ કેવી છે, આપણે યુગો યુગોથી ભગવાનની ખ્યાતિ જે છે એ કેવી, હજી તો આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન અત્યારે પણ લઈ રહ્યા છીએ અને આવતા યુગોમાં પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન બધા લેશે. તો ભગવાનની ખ્યાતિ કેવી છે, જબરજસ્ત. યુગો યુગો સુધી આવી ખ્યાતિ તો ભગવાનની ચાલતી જ રહેશે અને આપણે ભગવાનને ભજતા રહીશું. આપણને ભગવાનનો કામ કરવાનો આનંદ કેમ આવે છે? તો આ ભગવાન જે છે, ભગવાન પૂર્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. આપણે ખૂબ સરસ હજી પણ આગળ બધું ભગવાનનું સમજતા જઈશું. ખૂબ સરસ ભગવાને એમનું પોતાનું પણ સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું છે ચોથા અધ્યાયમાં, ખૂબ સરસ છે. પછી આવે છે શક્તિ. તો શક્તિની તો વાત જ ન થાય. 7 વર્ષની ઉંમરે ભગવાને ગોવર્ધન પર્વતને ટચલી આંગળીએ ઉપાડ્યો છે. હવે આપણે આ વસ્તુ કરી શકીએ? આપણા ગજાની બહારની વસ્તુ છે. અને એ પછી છે કે કાલિય દમન કર્યું ભગવાને. આપણને બધાને ભણવામાં પણ આવતું જળ કમળ છાંડી જાને બાળા, એ આપણે બધા જોઈ ગયા છે. કાલિય દમનની વાર્તા, ભગવાને કાલી નાગને નાખ્યો હતો. એ પછી
પૂતના વધ કર્યો, કેટલાય રાક્ષસોને માર્યા, અને કેટલું જેને કહેવાય ને કે આપણી ગજા બહારની વાત છે. હવે આપણે જોઈએ કે આપણા અહીંયા ભૌતિક જગતમાં કોઈની પાસે સુંદરતા હોય તો સમૃદ્ધિ ન હોય, સમૃદ્ધિ હોય તો ખ્યાતિ ન હોય. આ 6 ઐશ્વર્યો કોઈ મનુષ્યમાં જોવા ન મળે, પણ ભગવાનમાં આ 6 ઐશ્વર્યો જે છે એ ભગવાનમાં છે. તો આ રીતે શક્તિ આપણે ભગવાનની જોઈ, તો અને આ રીતે એ પછી આવે છે જ્ઞાન. તો જ્ઞાન જે છે ભગવાને આ બધી વેદો પુરાણો, આ જે વેદ વ્યાસજીએ જે બધી રચનાઓ કરી, સૌ પ્રથમ ભગવાને જે બ્રહ્માજી જે છે એમને જ્ઞાન આપ્યું, એમના હૃદય દ્વારા બ્રહ્માજીને આ બધું જ્ઞાન આપ્યું. એ પછી ધીરે ધીરે બ્રહ્માજી એ એમના શિષ્ય નારદજીને આપ્યું. એ પછી નારદજી અને એટલે એ રીતે પછી ધીરે ધીરે ખૂબ સરસ આ બધું ભાગવતમમાં પણ વર્ણન આવે છે. તો ખૂબ સરસ વર્ણન છે બધું. તો સૃષ્ટિનું સર્જન કેવી રીતે થયું ને કેવી રીતે સૃષ્ટિનું આગળ બધું સંચાલન થતું ગયું, એ તો એ રીતે. તો આ જ્ઞાન જે છે એ ભગવાને બ્રહ્માજીને આપ્યું, ને બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું, તપ કરી, અને એ પછી એમને પણ જ્ઞાન મળ્યું, અને એ જ્ઞાન થકી એમને સૃષ્ટિનું સર્જન કર્યું. અને પછી ધીરે ધીરે આગળ બધાએ આ વેદોનું, ઉપનિષદોનું આ બધું જ્ઞાન જે છે વેદ વ્યાસજીને મળ્યું. વેદ વ્યાસજીએ ગ્રંથબદ્ધ કર્યું. પણ આવ્યું કોના પાસેથી? ભગવાન પાસેથી આવેલું છે. તો આ રીતે એ પછી આવે છે ત્યાગ. હવે આપણને એમ થાય કે આ ત્યાગ પણ એક ઐશ્વર્ય કહેવાય. તો ત્યાગ, કોઈ વસ્તુનો ત્યાગ કરવો એને ઐશ્વર્ય કહેવાય. આપણને એવું થઈ જાય કે તો આપણે અત્યારે તો એકચ્યુઅલી ત્યાગની વ્યાખ્યા જ અલગ થઈ ગઈ છે. હવે જે બિચારો કરે એને લોકો કહે કે ભાઈ એનાથી કામ થતું નથી ને એટલે ત્યાગ કરીને બેઠો છે. એટલે આપણે ઘણીવાર આવી કોઈ વસ્તુમાં આપણે આવી રીતે આપણી વિચારસરણી થઈ જતી હોય છે. પરંતુ કે ભાઈ એનાથી કોઈ કામ નથી થતું એટલે આ બધું આવું ત્યાગનું ઢીંડાણું પીટે છે, આપણે એવું કહીએ. પણ જ્યારે ભગવાન જે છે એમને વ્રજ છોડવાનો વારો આવ્યો, એ પછી વ્રજ છોડીને દ્વારિકા જવાનો વારો આવ્યો, એ પછી ગોકુળ વૃંદાવનમાં તો કેટલી સરસ લીલાઓ કરેલી ભગવાને, અને કેટલો લીલા આનંદ કરે. તો ગોપ બાળકો સાથે, ગોપીઓ સાથે રાસલીલા કરી, સખા મિત્રો. પણ કેવું, જ્યારે છોડવાનો વારો આવ્યો એક ઝાટકે છોડી દીધું છે ભગવાને. રાજકુમાર હોવા છતાં પણ જેલમાં જન્મ્યા, સગા મા બાપથી છૂટા થવાનું થયું. એ પછી વૃંદાવનમાં રાજકુમાર હોવા છતાં ગોવાળ થઈને રહેવું પડ્યું. એ પછી પોતાના પ્રથમ જીવનનો જે પ્રથમ પ્રેમ રાધાજી મળ્યા, એમને પણ છોડવાનો વારો આવ્યો અને મથુરા જવું પડ્યું. મથુરામાં આવ્યા, મામા કંસનો વધ કરવો પડ્યો, અને ત્યાંથી મથુરાની રાજગાદી છોડીને પાછું સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા માટે ગયા, અભ્યાસ માટે જ ગયા. ત્યાંથી આવી અને પછી દ્વારિકામાં ગયા. દ્વારિકામાં સોનાની દ્વારિકા બનાવી અને હજી તો વસાવી. ત્યાં એમને યુદ્ધ માટે કુરુક્ષેત્રમાં જવાનું આવ્યું. પણ જેને કહેવાય ને કે આ રીતે છોડવાનો વારો આવ્યો ત્યારે પણ એમને ત્યાગ જે કર્યો છે એ ભગવાન જ કરી શકે અને છોડી શકે. આપણે આ વસ્તુ કરી શકીએ નહીં. તો આ જે ત્યાગ જે છે એ પણ એક ઐશ્વર્ય છે. તો આ બધું આપણે ખૂબ સમજવાનું છે. એ પછી આવે છે સુંદરતા. તો કેટલું સુંદર ભગવાનનું સ્વરૂપ છે. આપણે ઇસ્કોનના મંદિરોમાં પણ દર્શન કરવા જઈએ તો કેટલા સુંદર, મનોહર, આકર્ષક રૂપ લાગે ભગવાનનું. અને એ વખતે પણ જ્યારે ભગવાને દ્વાપર યુગમાં અવતાર લીધો ત્યારે પણ ભગવાનની સુંદરતાથી, ભગવાનના સ્વરૂપથી બધા મોહિત થતા અને આકર્ષાતા ભગવાનના સ્વરૂપથી. અને ભગવાને જ્યારે કુરુક્ષેત્ર યુદ્ધમાં જ્યારે આવ્યા લડવા માટે, ત્યારે પણ ભગવાનનું જે એ વખતે લગભગ ભગવાનની ઉંમર જે છે 80-85 વર્ષની હતી. 125 વર્ષ સુધી ભગવાન આ ધરાતલ ઉપર રહ્યા. પણ એ 85 વર્ષની ઉંમરે પણ ભગવાન નવયુવાન જેવા લાગતા હતા. તો એ જે સુંદર જે છે દ્વિભુજ મુરલીધર સ્વરૂપ ભગવાનનો ખૂબ સુંદર, જેને કહેવાય ને હજારો કામદેવોને પણ મોહિત કરે એવું ભગવાનનું સ્વરૂપ છે. કામદેવ જે છે એ મનુષ્યને આપણે જેને કહેવાય ને કે સુંદરતા મોહિત કરે, પણ આ તો હજારો કામદેવોને પણ મોહિત કરે એવું ભગવાનનું સ્વરૂપ છે. તો આ રીતે
બ્રહ્માજીએ ખૂબ સરસ પ્રાર્થના કરી છે ભગવાન માટે, એમના મનોહર રૂપને. ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. આ રીતે બ્રહ્માજીએ ખૂબ સરસ પ્રાર્થના કરેલી છે. તો આ રીતે ભગવાનનું આપણે આ જે વ્યક્તિ રૂપે અત્યારે પણ હાજર છે ભગવાન, અત્યારે પણ એવા લોકો છે કે જે નાસ્તિક લોકો કે ભગવાન જેવું કંઈ છે જ નહીં એવું વલણ ધરાવે છે, પરંતુ અત્યારે પણ ભગવાન હાજર છે, એમના ધામમાં વસે છે અને અત્યારે પણ ભક્તો સાથે લીલાઓ કરી રહ્યા છે. તો આ એક ભગવાનની આપણે ખૂબ સરસ સુંદર વ્યાખ્યા જોઈ. અને હવે બીજા શ્લોક પછી ભગવાન છે એ 7મો શ્લોક ભગવાનને કે છે, હવે હું અર્જુનજી કે છે કે હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને હું મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો અને આપનો શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો. ખૂબ સરસ આ શ્લોક છે, બહુ ખૂબ જ મહત્વનો છે. હરે કૃષ્ણ. કોણ કહેશે? કોઈ રિપીટર્સ માંથી કોઈ છે આપણી સાથે? આ કયો શ્લોક છે? હરે કૃષ્ણ. માતાજી કાર્પણ્ય દોષો. યસ, કાર્પણ્ય હા દોષો. ના યસ એ બરાબર છે, પણ આ શ્લોકને કયો શ્લોક કહેવાય છે? શરણાગતિ શ્લોક. યસ, શરણાગતિ શ્લોક. ખૂબ સરસ. તો હવે જે અત્યાર સુધી અર્જુન જે છે ભગવાનને મિત્ર અને સખા રૂપે ઓર્ડર કરે છે, આજ્ઞા આપે છે કે મારો રથ બે સેનાની વચ્ચે લઈ જાઓ, અને ભગવાન જે છે એ સાંભળી રહ્યા છે અર્જુનજીને. અને હવે અર્જુનજીને ખબર છે કે હવે મારી સ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે કે હું હવે નહીં લડી શકું, અને એમના જે અંગો ધ્રુજવા લાગ્યા છે. અને ભગવાન સમજાવ્યું કે ભાઈ તું, તને અપકીર્તિ, તારી યશ તને કાયર કહેશે લોકો, અને તારી બદનામી થાય એવું હું ઈચ્છતો નથી. તું શું કામ આવું કરી રહ્યો છે? તો એ પ્રમાણે તું તો સ્વભાવે ક્ષત્રિય છે અને તું યુદ્ધ નહીં લડે તો તું તારી બદનામી તરફ આગળ વધીશ. બધું ભગવાન સમજાવે છે 2 થી 6 શ્લોકમાં. પણ એ હવે અર્જુનજીને એમ થાય છે કે હા નહીં, હવે મારી સ્થિતિ બહુ ખરાબ સ્થિતિમાં આવી ગયો છું હું. ભગવાન કહે છે કે ભાઈ કર્મ તો કરવું જ પડશે, આવનારી પેઢીઓ તારું અનુકરણ કરશે, પણ તે છતાં હવે અર્જુનજીને સમજાઈ ગયું કે હું બહુ ખરાબ પરિસ્થિતિમાં આવી ગયું છું. અને અર્જુનજી જે છે એ શરણો સ્વીકારે છે ભગવાનનું. તો આ શ્લોકને શરણાગતિ શ્લોક કે છે. જો કોઈને આપણે છે ને નોટ અને પેન અને નોટ ડાઉન કરવાની તમને ઈચ્છા હોય તો કરી લેજો. આપણને પણ ઘણીવાર આવી અર્જુનની જેમ આપણે પણ ઘણીવાર આવી મુશ્કેલીઓમાં મુકાતા હોઈએ છીએ. જીવનમાં એવા ઘણા પ્રશ્નો આવે છે કે આપણે જ્યારે કોઈને કંઈ પણ ન શકીએ, તો ત્યારે આ શ્લોક મમરાવાનો, ભગવાન પાસે બેસવાનું, આ શરણાગતિ શ્લોક છે એ બોલવાનો, ભગવાનને ખૂબ પ્રાર્થના કરી અને ભગવાનને કહેવાનું કે હું તમારો શિષ્ય છું, હું તમારો અંશ છું, તો મને આમાંથી રસ્તો કરી આપો અને બહાર આવવાનો રસ્તો બતાવો. અને રાત્રે કદાચ કોઈ વાર સૂતી વખતે પણ યાદ કરીને આવી રીતે આ શ્લોકને સૂતી વખતે યાદ કરી અને સૂઈ જવાનું. અને ક્યારેક એવું પણ થશે સવારે ઉઠો અને એમાંથી તમને બહાર નીકળવાનો રસ્તો મળી જાય. તો નોટ ડાઉન કરવો હોય તો કરી દેજો. આ ખૂબ જ મહત્વનો શ્લોક છે, આ શરણાગતિ શ્લોક છે. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યચ્છ્રેયસા નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ શાધિ મામ ત્વામ પ્રપન્નમ. પ્રપન્નમ શબ્દ પણ વારે વારે ભગવદ્ ગીતામાં આવશે. તો એ પણ પ્રપન્નમ એટલે શરણાગત થવું. અને યચ્છ્રેય શાન નિશ્ચિતમ. યચ્છ્રેય એટલે અર્જુન કે છે કલ્યાણકારી, યચ્છ્રેય એટલે કલ્યાણકારી. તો અર્જુનજી કે છે કે મને તમે કહો કે મારે શું કરવાનું છે. યચ્છ્રેય એટલે કલ્યાણ, મારા માટે કલ્યાણકારી હોય એવું કહો મને, પણ મારા માટે લોંગ ટર્મ બેનિફિટ મને મળે એવું કલ્યાણકારી કહો. શ્રેય, યચ્છ્રેય, શ્રેય અને પ્રેય, આ પણ એક આપણે યાદ રાખવાનું છે. નોટ ડાઉન કરવું હોય તો કરી નાખજો, હું ક્યારેક પૂછીશ તમને. તો શ્રેય એટલે લોંગ ટર્મ બેનિફિટ અને પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ. તો આ રીતે આ ખૂબ જ હવે જે અર્જુનજી જે છે ભગવાનનું શરણું સ્વીકારે છે.
શિષ્યત્વ સ્વીકારે છે કે ભગવાન હું તમારો શિષ્ય છું અને મને આમાંથી બહાર કાઢો. કાર્પણ્ય એટલે કૃપણતા, આ કૃપણતામાંથી મને બહાર કાઢો, હું તમારો શિષ્ય છું અને શરણું સ્વીકારે છે ભગવાનનું. તો આ રીતે ખૂબ સરસ શ્લોક છે આ. અને ક્યારેક આવા આપણા જીવનમાં પણ જો પ્રશ્નો અને આવતું હોય અને ક્યારેક આવા પ્રશ્નોમાંથી આપણને બહાર નીકળવાનો રસ્તો ન મળતો હોય તો ભગવાનની પાસે આ શ્લોક બોલી અને આપણે રસ્તો મેળવવાનો ખૂબ સરસ શ્લોક છે. 10મો શ્લોક છે. ભરતવંશી ધૃતરાષ્ટ્ર એ વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ બે સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક આ વચનો કયા. તો ભગવાન જે છે હવે સ્મિત પૂર્વક વચન, જો આપણે તો હવે કોઈ કે ભગવાન કયો અહીંયા સ્મિત પૂર્વક સમજાવે છે ભગવાન અર્જુનને. તો હવે શું કે છે ભગવાન આગળ આપણે જોઈએ. તો ભગવાન કે છે કે પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. જો હવે ભગવાન કેમ આવું કહી રહ્યા છે, હવે આપણે આગળ જોઈશું કે કેમ કહી રહ્યા છે ભગવાન. અને આ પણ જે છે વિદ્વાન, વિદ્વતાની વ્યાખ્યા છે. પંડિત, પંડિત કોને કહેવાય એના માટેનો શ્લોક છે કે જે વિદ્વાન હોય કે જે જીવિત અને મૃત માટે શોક કરતા નથી. 12મો શ્લોક છે. હવે ભગવાન કે છે એવું ક્યારે ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. જો ભગવાન હવે કેટલું, હવે આવું ભગવાન કેમ કહી રહ્યા છે, તો એનું શું કારણ. હવે આપણે આનું કારણ સમજીએ કે ભગવાન કેમ આવું કહી રહ્યા છે. હવે ભગવાને કરુણાનો જવાબ આપવાનું સ્ટાર્ટ કર્યું છે. 11 થી 30 શ્લોકમાં ભગવાને કરુણાનો આન્સર આપ્યો છે. કરુણા આપણને ઘણીવાર સારી લાગે પણ આપણે જોયું આગળ કે અમુક સિચ્યુએશનમાં કરુણાને ભગવાને માન્ય નથી રાખી, કેમ કે અહીંયા ધર્મનું પતન થઈ રહ્યું છે. કૌરવો જે છે એ ખોટી રીતે પાંડવોની પાસેથી જેને કહેવાય ને કે રાજ્ય લેવાનું, પડાવી હડપ કરી લેવાનું એક જે બધી પેંતરા કર્યા છે, એટલે આ હિંસાને ભગવાને કરુણાને અહીંયા માન્ય નથી રાખી. તો અને ક્ષત્રિય માટે હિંસા, ક્ષત્રિય એટલે કેવો કે ભાઈ પ્રજાનું રક્ષણ કરવા વાળો વર્ગ, ત્યારે તો ક્ષત્રિય માટે હિંસા જરૂરી છે અને અહીંયા ભગવાને હિંસાને માન્ય નથી રાખી. અને હવે અહીંયા ભગવાન કરુણાનો જવાબ આપે છે 11 થી 30 શ્લોકમાં. તો એવું ક્યારે ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં. હવે આવું ભગવાન કેમ કહે છે, તો આપણે આગળ સમજીએ કે આવું ભગવાન કેમ કહી રહ્યા છે. હવે અહીંયા ભગવાન કહે છે કે જો અહીંયા એવું આ પણ શ્લોક ખૂબ મહત્વનો છે કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. જો આ ખૂબ મહત્વનું છે. તો આપણે બધા પહેલા પણ હતા, અત્યારે પણ છીએ અને પછી પણ રહેવાના છીએ. તો હવે ભગવાન કેમ એવું કહે છે એ આપણે જોઈએ. તો આપણને એમ થાય કે ભગવાન આવું કે છે તો આપણે કોણ છીએ, તો કે આપણે શું છીએ. તો આપણે જે છીએ એ હવે જેવી રીતે આ ભગવદ્ ગીતાનું જે પહેલું પગથિયું જે છે કે જે આપણે ધ્યાનથી લેવાનું છે અને આત્મસાત કરવાનું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. જેવી રીતે કારને ચલાવવા માટે ડ્રાઈવર હોય છે એવી રીતે આપણા શરીરને ચલાવવા વાળો આત્મા હોય છે. તો આત્મા પણ આપણા હૃદયમાં વસેલો છે અને આત્મા એટલે કે આપણા શરીરને ચલાવવા વાળો આત્મા છે. તો આ જે આત્મા જે છે એ આપણા શરીરને ચલાવી રહ્યો હોય છે. એટલે ભગવાન અહીંયા શું કહે છે કે આત્મા જે છે એ અવિનાશી છે, જેનો વિનાશ થતો નથી. તો આપણે ભગવાન એમ કહે છે કે આપણે પહેલા પણ હતા, અત્યારે પણ છીએ અને પછી પણ રહેવાના છીએ. તો આત્મા ક્યાં આવેલો છે, તો હૃદયમાં આવેલો છે. અને આ જે આપણે જોયું કારને ડ્રાઈવરનું ચિત્ર જોયું, આત્મા હૃદયમાં રહેલો છે. અને આત્માનું કદ જે છે એ કેટલું છે કે આપણે જે વાળ, આપણો જે માથાનો વાળ હોય અને એક વાળને પકડીએ અને એક વાળ જે હોય અને એનો 10,000મો ભાગ કરીએ, એ વાળનું જે ટોપ હોય અને એનો 10,000મો ભાગ કરીએ
તો એ એટલું આત્માનું કદ હોય છે, પણ એટલું સૂક્ષ્મ હોય છે કે એ આપણે જોઈ શકતા નથી. હવે આપણને એમ લાગે કે ભાઈ હું 5.5 કે 6 ફૂટનો પુરુષ છું કે સ્ત્રી છું, પણ આપણું કદ કેટલું છે? આજે મેં કીધું ને કે વાળના ટોપનું 10,000મો ભાગ એટલું આપણું કદ છે. એટલે આપણે પણ એકચ્યુઅલી આપણે આ જે શરીર આપણે જેને કહેવાય ને પાંજરામાં પુરાયેલા પક્ષી જેવા છીએ આપણે. તો આપણે હવે રાજા હોય અને રાજા સોનાનું પાંજરું લાવે, પક્ષીને રાખે અંદર અને સરસ સોના મોતીથી અને ચાંદી રૂપાથી મઢાવે, અને પછી જો પક્ષીને ખોરાક આપવાનું જ ભૂલી જાય તો પક્ષી શું થાય? મરી જાય ને. તો આ રીતે આપણે જે છીએ એ આપણા એકચ્યુઅલી શરીર માટે આપણે કામ કરતા હોઈએ છીએ, પણ આત્મા માટે આપણે કામ કરતા નથી. તો આપણા શરીરમાં જે આત્મા રહેલો છે એના માટે આપણે ખૂબ સરસ આપણે કામ કરવું જોઈએ અને આત્માને પોષણ આપવું જોઈએ. એકચ્યુઅલી આપણે શરીર માટે આપણે શું શું નથી કરતા? આપણે શરીર માટે આપણે ખૂબ સરસ સારું ખાવાનું ખાઈએ, યોગ પ્રાણાયામ કરીએ, એને સારી રીતે રાખવા માટે કે શરીર જળવાય અને શુદ્ધ રહે, સુંદર કપડાં પહેરીએ. એ પછી મનને આનંદમાં રાખવા માટે આપણે કેટલું કરીએ? ટીવી જોઈએ, મૂવી જોઈએ, આજકાલ તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, પછી નેટફ્લિક્સ ને એમેઝોન પ્રાઇમ ઉપર મૂવી જોઈએ અને રાત્રે મસ્ત પોપકોર્ન લઈને બેસીએ અને પછી પિક્ચરો ને મૂવી જોઈએ મનને આનંદમાં રાખવા માટે. મિત્રો સગાવાલાઓને મળીએ, ફોનો કરીએ, બેસીને પાર્ટીઓ કરીએ. આપણે શું નથી કરતા આપણા શરીર માટે થઈને? પણ આપણે આત્મા માટે શું કરીએ છીએ? તો આત્મા માટે શું કરવું જોઈએ? કોઈ રિપીટર્સ હોય એ બોલી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ નામના જપ. યસ. તો આત્માનો ખોરાક શું છે? હરિનામ. તો આપણે આત્માનો હરિનામ, આપણે જે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા 500 વર્ષ પહેલા અને ખૂબ સરસ સંકીર્તનનો મહિમા ફેલાવીને ગયા અહીંયા ભૌતિક જગતમાં, અને આપણે આજે સંકીર્તનનો મહિમા ફેલાવ્યો. અને તો આત્માનો ખોરાક આપણે જેમ આત્માને સ્ટ્રોંગ કરતા જઈશું, આત્માની સ્ટ્રેન્થ વધારતા જઈશું, તો આપણે ભગવાનમાં મન આપણે એકાગ્ર કરતા જઈશું. એકચ્યુઅલી આપણે ભગવાનમાં મન એકાગ્ર નથી કરતા, એટલા માટે આપણે આ જે ભૌતિક જગતમાં સુખ અને દુઃખ ભોગવી રહ્યા છીએ એ પણ આગળ હજી આવશે. તો ખૂબ આ પણ સમજવાનું છે કે આપણે આત્માનો જે ખોરાક છે એ હરિનામ છે. જેમ આપણે જપમાળા ભગવાનનું નામ આપણા જીવવા પર આવતું જશે, એમ આપણો આત્મા જે છે એ સ્ટ્રોંગ બનતો જશે અને આત્માની સ્ટ્રેન્થ વધશે, તો આપણે ભગવાન સુધી પહોંચી શકીશું. તો આપણે અહીંયા એક લેવાનું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આ પોઈન્ટને આપણે વારે વાગોળવાનું છે. તો હવે જે શ્લોક છે એ 13મો શ્લોક ભગવાન આમાં કઈ શ્લોકમાં છે કે જેવી રીતે દેહધારી આત્મા આ શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થામાં અને પછી વૃદ્ધાવસ્થામાં નિરંતર પસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી. જો હવે 13મા શ્લોકમાં અહીંયા છે દેહધારી એટલે કે આપણે મનુષ્યો કે જે આપણે દેહને ધારણ કરીએ છીએ, અને આપણું જો કર્મનું બંધન પૂરું થાય એટલે આપણું મૃત્યુ થાય અને એ પછી બીજું શરીર મળે આપણને આપણા કર્મોના હિસાબે. એ આપણે ધીરે ધીરે ભગવદ્ ગીતામાં સમજતા જઈશું. અને આ મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. તો આત્મા જે છે એ અવિનાશી છે. આપણું શરીર જો બાળપણ, પછી યુવાવસ્થા, એ પછી ઘડપણ, અને એટલે એ રીતે આગળ શરીરની અવસ્થાઓ ચેન્જ થાય છે, પણ આત્મામાં ચેન્જ કોઈ આવતો નથી. આત્મા શાશ્વત છે. તો આ આપણે ખૂબ સારી રીતે સમજવાનું છે. અને આવા પરિવર્તનથી જે મૂંઝાતો નથી એને ધીર પુરુષ કીધો છે ભગવાને. તો આ બધા શ્લોક જો આપણે મમડાવશું ને અને આ બધા શ્લોકને જાણીશું, તો આપણે આપણા કોઈ સ્વજનનું મૃત્યુ થાય કે કંઈ પણ થાય ત્યારે આપણે બહુ ભાંગી ન પડીએ. આ બધા આપણે ભગવદ્ ગીતાને જો સમજેલી હશે ને અને આ બધા શ્લોકોને આપણે સમજ્યા હોઈશું ને, તો આપણે એ વખતે ભાંગી નહીં પડીએ. તો આ ખૂબ સરસ ભગવદ્ ગીતાને જાણવી જોઈએ. તો આ રીતે જે શરીરની જે અવસ્થાઓ છે એ બદલાતી જાય છે અને પછી ધીરે ધીરે પાછું જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ,
એમાં આપણે ફસાતા જઈએ છીએ આપણા કર્મોના હિસાબથી. એ પણ આગળ આપણે જોઈશું. તો આવી રીતે જન્મ, પછી બાળપણ, એ પછી ધીરે ધીરે યુવાવસ્થા, પછી એ યુવાનવસ્થા ને એ પછી આગળ પાછું મૃત્યુ, પાછું ફરીથી નવું શરીર મળે, એ પછી પાછું નવું શરીર મળે અને આત્મા પાછું બીજું શરીર લે અને નવા કપડાં પહેરે. તો આ રીતે લાઈફની સાયકલ આપણી ચાલતી રહે છે. હવે જે રીતે નાનું બાળક હોય, હવે પહેલા નાની સાયકલ ચલાવતો હોય, પછી મોટી, પછી સ્કૂટર, એ પછી ગાડી, પણ જે ચલાવવા વાળો હોય ડ્રાઈવર, એ તો એકનો એક જ હોય છે. તો એ રીતે આત્મા જે છે એ શાશ્વત હોય છે. આત્માનોમાં કોઈ પરિવર્તન થતું નથી. અને ભગવાને જેમ કારના કેવા મોડેલ હોય છે અલગ અલગ, એવી રીતે અલગ અલગ મોડેલો બનાવ્યા છે. 84 લાખ યોની ભગવાને બનાવેલી છે અને 84 લાખ યોની આપણે ભગવાને મોડેલો બનાવ્યા છે. અને આપણા કર્મોના હિસાબે આપણને આ બધા મોડેલ જે છે એ મળતા રહે છે અને આપણા કપડા જે છે ચેન્જ થતા રહે છે. તો આ આપણે આગળ ખૂબ સરસ રીતે સમજીશું. અત્યારે થોડુંક સમજવામાં તમને એમ થતું હશે કે થોડુંક ઉપરથી જાય છે, નથી સમજાતું, પણ ધીરે ધીરે જેમ જેમ આગળ અધ્યાય સમજાતા જશે એમ એમ આપણને ખ્યાલ આવતો જશે. તો 14મો શ્લોક છે. 14મા શ્લોકમાં, હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળી ઋતુઓના આવા તથા જવા સમાન છે. હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિય અનુભૂતિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. જો હવે આ ઇન્દ્રિય અનુભૂતિ, હવે આપણે જે શરીરની ઈચ્છાઓ જે છે એ ઇન્દ્રિય, જે આપણી ઇન્દ્રિયો માટે કામ કરીએ છીએ, ઇન્દ્રિયો માટે જે આપણે કર્મ કરીએ છીએ, કે આપણી જે ઈચ્છાઓ જે છે કે શરીરના માટે થઈને ભોગો ભોગવવાની જે ઈચ્છાઓ છે એ ઇન્દ્રિય અનુભૂતિ કહેવાય છે, કે ઇન્દ્રિય અનુભૂતિમાંથી જન્મે છે. તો આપણને જે સુખ દુઃખ જે આપણને મળે છે, કે જેનો આપણે અનુભવ કરીએ છીએ, એ આવી રીતે પતજળ જેવો હોય છે. કે આ પતજળ પછી કોઈ વાર આપણને સુખ મળે તો આ આવું જે કે ને ગ્રીનરી આવે, એ પછી પતજળ આવે કોઈક વાર. તો એ આ સુખ દુઃખ શિયાળો ઉનાળા જેવું હોય છે. તો આ રીતે આપણે કર્મોના હિસાબથી આપણે આ બધું ભોગવતા હોઈએ છીએ. તો આ ખૂબ સરસ આવી રીતે આપણા જીવનમાં પણ આવી પતઝડ કોઈ વાર આવે, આપણા જીવનમાં કોઈ વાર આવી ગ્રીનરી આવે, સુખ દુઃખ, તો આપણે એને સહન કરતા શીખવું જોઈએ. એ આપણે સરસ આગળ પણ કર્મયોગ સમજીશું. કાલનો અધ્યાય જે છે એ કર્મયોગ છે. અને આપણે આ રીતે કોઈ વાર હસતા હોઈએ છીએ, કોઈ વાર રડતા હોઈએ છીએ આપણા જીવનમાં. તો આપણે એક કર્મ દ્વારા, તો હવે ભગવાન કે છે 20મા શ્લોકમાં, આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. તે ક્યારે જન્મ ન હતો, જન્મ લેતો નથી, જન્મવાનો પણ નથી. તે અજન્મા, સનાતન, ચિરસ્થાયી તથા પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી. જો અહીંયા ભગવાને આત્મા, હવે જે આત્માના ગુણો અને ગુણધર્મો બતાવી રહ્યા છે ભગવાન, કે આત્મા માટે ક્યારે પણ, જો આત્મા, ભગવાને શું કીધું, અજન્મા, સનાતન અને ચિરસ્થાયી છે. એટલે આત્મા આપણે નવા નવા જે શરીરો લે છે અને પાછું નવા શરીર અને નવા કપડા પહેરે છે આગળ આગળ જતા. એકચ્યુઅલી આપણી એજ્યુકેશન સિસ્ટમમાં ભગવદ્ ગીતાના સિલેબસમાં લેવામાં જ નથી આવી. એટલે મૃત્યુ પછીના જીવનને એકચ્યુઅલી બધા હસે છે કે ભાઈ શાસ્ત્રોમાં, એકચ્યુઅલી તો પણ શાસ્ત્રોમાં કીધું છે કે મૃત્યુ પછી જીવન છે. તો આ રીતે આપણે અહીંયા ભગવાને પણ આપણને કહી દીધું કે મૃત્યુ પછી પણ જીવન છે. આપણા કર્મોના હિસાબથી આપણને આગળનું નવું શરીર મળતું હોય છે. તો આ અત્યારની એકચ્યુઅલી ફિલોસોફી આપણને બધા ઘણી વાર એમ થાય કે ભાઈ મૃત્યુ પછી કોને શું જોયું છે કે શું થવાનું છે, ભાઈ કરી લો મજા મસ્ત જી, હે. અને અત્યારે તો વોટ્સએપ પર તો એટલા બધા મેસેજો કે ભાઈ જિંદગી જીવી લો ને મસ્ત મજા કરી લો ને કેટલું બધું આવતું હોય છે જ્ઞાન, વોટ્સએપ પર જ્ઞાન. તો આપણે કંઈ ખોટું કર્યું, સારું કર્યું, એટલે આ મેજર કોન્સેપ્ટને જો આપણે આ અધ્યાયનો સમજી લઈશું ને, તો ખૂબ સરસ આ ભગવદ્ ગીતાને સમજવી ખૂબ જરૂરી છે. તો આપણે જે આ સ્પિરિચ્યુઅલ નોલેજમાં જો આપણે આગળ વધવું હોય, તો આ પહેલું પગથિયું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આ એક ખૂબ જ જરૂરી સમજવાનું છે. અને ભગવાન કે છે આત્મા સનાતન અને ચિરસ્થાયી છે ને પુરાતન છે.
શું કીધું ભગવાને અહીંયા? શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી. હવે કોઈક વાર આપણે જોઈએ કે કોઈ વાર કોઈનો એક્સિડન્ટ થયો હોય તો કોઈ વાર હાથ કપાઈ જાય છે, કોઈના પગ કપાઈ જાય છે, તો પણ શરીર તો ચાલતું જ હોય છે. તો એ શેના દ્વારા ચાલતું હોય છે? તો આપણે એ સમજવાનું છે. તો અહીંયા ભગવાને કીધું કે આત્મા સ્થાયી છે અને ચેતન આત્મા દ્વારા આપણું શરીર ચાલી રહ્યું હોય છે. એ પછી ભગવાન હવે કે છે આ શ્લોકમાં 22માં, જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. હવે આ 22નો શ્લોક જે છે એ કપડાનું દ્રષ્ટાંત. આપણે પણ જેમ જૂના કપડા જૂના થાય, કોઈના રંગ ઉતરી જાય અને કોઈ વાર ફાટી જાય, કોઈ બહુ ગળી ગયા હોય તો આપણે પણ ચેન્જ કરી દેતા હોઈએ છીએ. એવી રીતે આત્મા પણ નવા વસ્ત્રો તજી, જૂના વસ્ત્રો તજી અને નવા વસ્ત્રો ધારણ કરે છે. તો આ રીતે આ જે જન્મ મૃત્યુની સાયકલ જે છે એ ચાલતી રહે છે. તો અહીંયા હજી આત્માના ગુણધર્મો બતાવે છે ભગવાન કે આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી. આ પણ ભગવાને કીધું આત્માના. એટલે કે આ ખબર પડે છે કે ભાઈ આપણે જે પુનર્જન્મ જે છે એ શક્ય છે અને આ ભગવાને જ કહી દીધેલું છે ભગવાન ગીતામાં. આપણે ઘણીવાર આપણને ખ્યાલ ન હોય કે ભાઈ આપણે શાસ્ત્રો વાંચેલા ન હોય એટલે આપણને આ બધી ખબર ન પડતી હોય, પણ આ વસ્તુ શક્ય છે પુનર્જન્મ ઘણીવાર. એટલે આપણે આ ભગવાને જ કહી દીધું છે કે પુનર્જન્મ છે. હવે અહીંયા ભગવાન કે છે જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને મરણ પછી તેનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે. માટે જે નિવારી ન શકાય એવા તારા કર્તવ્ય કર્મ અંગે તું શોક કરે તે યોગ્ય નથી. હવે અર્જુનજીને ભગવાન સમજાવી રહ્યા છે કે જે આ તારા જે સગાઓ જે છે ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, એ પહેલા પણ હતા, અત્યારે પણ છે અને પછી પણ રહેવાના છે. એમના ખાલી કપડા ચેન્જ થવાના છે કે એમને નવું શરીર મળવાનું છે. આ વખતે હણાઈ જશે તો એમને નવું શરીર પ્રાપ્ત થશે. તો એના માટે તારે શોક કરવાની જરૂર નથી. અને આપણે આગળ પંડિતની વ્યાખ્યા જોઈ તો ભગવાને શું કીધું કે જે મૃત અને જીવિત માટે શોક નથી કરતો એને પંડિત, વિદ્વાન કહેવાય છે. તો અહીંયા ભગવાન કે છે એટલે અહીંયા જો ભગવાને જ કહી દીધું કે જન્મ પછી મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પછી જન્મ લેવાની ખાતરી છે, એ ભગવાને જ કહી દીધું. હવે આપણને તો ખ્યાલ નથી, તો ભાઈ ખાઓ પીઓ ને મોજ કરો અને કર્મના સિદ્ધાંતમાં ભગવાન સમજશે કે આપણે કર્મોના આધારે આપણને કેવું જીવન જીવ્યા છીએ એના આધારે આપણને નવું શરીર મળે છે. તો આ જીવનમાં આપણે જેવું જીવ્યા હોઈશું, જેટલું હરિનામ લીધું હશે એ પ્રમાણે આપણને નવું શરીર પ્રાપ્ત થશે. અને જો સીધા ભગવાનના ધામમાં પહોંચવું હોય તો પણ એનો પણ રસ્તો ભગવદ ગીતામાં બતાવ્યો છે ભગવાને, ખૂબ સરસ રીતે આપણે જોઈશું. તો હવે જે શ્લોક છે ખૂબ સરસ. તો હવે જે ભગવાન જે છે કે હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી. માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. કેમ કે ભગવાન માટે અર્જુનજીને ભગવાન કહી રહ્યા છે કે તારે યુદ્ધ કરવાની ઈચ્છા મારી છે, એટલે ભગવાન માટે કર્મ કરવાનું છે અર્જુનજીને. એટલે ભગવાન કહી રહ્યા છે કે હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અને તું જીતી જઈશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચય પૂર્વક ઉભો થા. હવે ભગવાન અહીંયા આનંદ નથી એનો જવાબ આપે છે. તો ભગવાન અહીંયા કે છે કે તું હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, કેમ કે તે મારા માટે કર્મ કર્યું છે, મારા માટે મારી ઈચ્છા છે યુદ્ધ કરવાની, એટલે તું કરી રહ્યો છે. તો ભગવાન અહીંયા આનંદ નથીનો જવાબ આપે છે. અને ભગવાન કે છે કે પૃથ્વી તું જીતી જઈશ, હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અને જો જીતી જઈશ તો પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ. તો ભાઈ તારા તો બે હાથમાં લાડુ જ છે, તો પછી તું શેના માટે શોક કરી રહ્યો છે? ભગવાન કહે છે. અને આ ભગવાને કીધું કે તું તો હવે જે આ છે 40મો શ્લોક, નેહાભિક્રમનાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે. હવે ભગવાન જે છે બુદ્ધિયોગ કહી રહ્યા છે. આમાં બુદ્ધિયોગમાં ભગવાન કહે છે કે
પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હાસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડીશી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરે છે. ભગવાને 40મા શ્લોકમાં કીધું કે આ બુદ્ધિયોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હાશ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડીશી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરે છે. જો હવે ભગવાન માટે આપણે કોઈ પણ કર્મ કરીએ તો ભગવાન જે છે એ આપણું મોટામાં મોટા ભયથી આપણું રક્ષણ કરે છે. અહીંયા ભગવાને આપણને અહીંયા શ્યોરિટી આપી દીધી. હવે અર્જુનજીને તો આપી, પણ ગીતા કોના માટે હતી? આપણા માટે. એકચ્યુઅલી છે ને ભગવાને અહીંયા લીલા કરી છે. ભગવાને અર્જુનજીને તો આગળ બી ઘણા એવા સર્ટિફિકેટો આપ્યા છે કે તું મારી ઈર્ષા નથી કરતો, અને ઘણા બધા આગળ બધું આવશે. અર્જુનજી તો દીર્ઘ દ્રષ્ટા હતા, ઘણા આગળ બી યુદ્ધો જીતેલા હતા. એ શું એવા અર્જુનજી ડિપ્રેશનમાં આવે? કોઈ દિવસ ન આવે. પણ અહીંયા ભગવાને લીલા કરી છે, અને ભગવાને અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે. એટલા માટે, કેમ કે આ ભગવદ ગીતાનું જ્ઞાન આપવાનું હતું, એટલા માટે અર્જુનજીને ભગવાને યોગ માયામાં નાખ્યા છે. આપણે બધા મહામાયામાં છીએ, અને અર્જુનજી જે છે એમને ભગવાને યોગ માયામાં નાખ્યા છે. ભગવાને જ્યારે લીલા કરવી હોય ને ત્યારે બધા ભક્તોને યોગ માયામાં નાખે તો લીલા કરી શકે. એટલે અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે, કેમ કે ભગવદ ગીતાનું જ્ઞાન આપવાનું હતું. કેમ કે ભગવાન જે આ ધરાતલ ઉપરથી યુદ્ધ પછી પોતાના ધામમાં જવાના હતા, એટલે એમને ખબર હતી કે જો સમાજમાં કાયદો અને વ્યવસ્થા જળવાવી હશે અને એ જો ટકી રહેવું હશે તો આ ભગવદ ગીતાનું જ્ઞાન ખૂબ જરૂરી છે. એટલા માટે ભગવાને ભગવદ ગીતા આપવાની હતી. એટલા માટે ભગવાને આ યોગ માયામાં નાખ્યા અર્જુનજીને, અને અર્જુનજીને પસંદ કર્યા ભગવદ ગીતાનું જ્ઞાન આપવા માટે, કેમ કે એ એમના ભક્ત હતા. એટલે ભગવાન માટે કરેલું કર્મ અહીંયા સ્વલ્પ એટલે થોડું. એ આપણે ગુજરાતી વર્ડ આપણને ખબર છે. સ્વલ્પ એટલે થોડું, અલ્પ આપણને ખ્યાલ છે. તો ભગવાન માટે કરેલી કોઈ પણ જો નાનામાં નાની પણ કંઈ પણ કર્યું હશે તો એ આપણને મહાન ભયમાંથી આપણું રક્ષણ કરે છે. તો એ રીતે અહીંયા આપણે ખૂબ સરસ આ શ્લોક છે. વારે વારે આપણે એ પણ વાગોળીશું. હવે જો જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થયું ત્યારે આ નાની ખિસકોલીની વાર્તા કથા તો બધાને ખબર છે કે ખૂબ સરસ રીતે ખિસકોલીએ પણ જે નાની નાની રેતીના કણો છે એ પણ સમુદ્રમાં નાખ્યા હતા, કે જેના દ્વારા જે પથ્થરો હતા એ બધા જોડાઈ રહ્યા હતા. અને એને એ પછી નાની સેવા ભગવાન માટે કરી, અને ભગવાને હાથ ખિસકોલી ઉપર ફેરવ્યો, અને એ જે અત્યારે પણ એના ઉપર ચટાપટા જે દેખાઈ રહ્યા છે ખિસકોલી ઉપર, એ એના લીધે છે. તો આ રીતે ખૂબ સરસ. એ પછી 44મો શ્લોક છે, જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે, આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. જો હવે 40મા શ્લોકમાં જે છે તો એ ભગવાને અહીંયા આપણને નિષ્કામ કર્મ માટે સમજાવ્યું કે ભગવાન માટે કોઈ પણ કર્મ કરીએ અને જો ફળની ઈચ્છા ન રાખીએ તો એને નિષ્કામ કર્મ કહેવાય. તો આ શ્લોકમાં ભગવાન નિષ્કામ કર્મ માટે સમજાવે છે. અને હવે ભગવાન અહીંયા શું કહે છે કે જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે, તો આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. તો આ પણ શ્લોક ખૂબ મહત્વનો છે. અને આ હવે આમાં જે વ્યવસાયાત્મિકા બુદ્ધિ એટલે કે દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ, આપણો રિયલ બિઝનેસ શું છે? તો ભગવાનને પ્રાપ્ત કરવા. તો અહીંયા ભગવાન શું કહે છે કે ભોગૈશ્વર્ય પ્રસક્તા નામ, આ ચકાચોંધમાં એટલે ભોગ અને ઐશ્વર્યના ચકાચોંધમાં જો આપણે ભરમાયેલા રહીશું અને એમાં જ આપણે રચ્યા પચ્યા રહીશું તો આપણો ભગવાનમાં મન એકાગ્ર થશે નહીં, અને આપણે ભગવાનને પામી નહીં શકીએ. તો એટલા માટે હવે આપણને એમ થાય કે ભાઈ મને તો સારું સારું ખાવા મળે છે, સારું પહેરવા ઓઢવા મળે છે, મારી ત્વચાને ખૂબ સારો આનંદ મળે છે, એમાં જ જો આપણે અટવાયેલા રહીશું તો આપણે ભગવાનના કાર્યોમાં ભગવાનની ભક્તિમાં મન લાગશે નહીં. એટલા માટે ભગવાન અહીંયા કહે છે કે આપણે કેવી બુદ્ધિને ડેવલપ કરવાની છે. અહીંયા ભગવાન બુદ્ધિ યોગ આપી રહ્યા છે આપણને. વ્યવસાયાત્મિકા બુદ્ધિ એટલે દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ. આપણને જ્ઞાન ક્યારે, આ ભગવદ ગીતાનું જ્ઞાન આપણને ક્યારે આપણા આત્મસાત થશે? આપણામાં નિશ્ચય આવશે કે
કે આવી દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ આપણી ડેવલપ થશે તો આપણે ભગવાનમાં મન એકાગ્ર કરી શકીશું. તો આ રીતે આ શ્લોક પણ જે છે એ ખૂબ મહત્વનો છે અને આપણો રિયલ બિઝનેસ શું છે, ભગવાનને પામવાનો છે. એ આપણે આગળ જોઈશું ખૂબ સરસ રીતે. તો આપણને અહીંયા હવે આપણને એમ થાય કે ભાઈ આપણી એકચ્યુઅલી ઈચ્છાઓ એટલી બધી એક્સ્ટ્રોવર્ડ ઈચ્છાઓ, અમર્યાદિત ઈચ્છાઓ એટલી બધી હોય છે કે ભાઈ આપણે શરીરના ભોગો ભોગવવા માટેની જે ઈચ્છાઓ હોય છે એ બહુ જબરજસ્ત, એટલે આપણે એમાં જ રચ્યા પચ્યા રહીએ છીએ, એટલે આપણે ભગવાનને યાદ કરતા નથી. હવે આપણી પાસે લાખો રૂપિયા હોય પછી એમ થાય કે નહીં કરોડ રૂપિયો થઈ જાય, એ પછી કરોડ હોય તો કઈ 2 કરોડ થાય, 5 કરોડ થાય. એ પછી ગાડી હોય તો કે ભાઈ નાની ગાડી છે તો એમાંથી મોટી લઈએ, ને પછી મોટી હોન્ડામાંથી કહીએ કે ભાઈ મર્સિડીઝ આવે, મર્સિડીઝમાંથી રોલ્સ રોયસ લઈએ. ને ઘર હોય તો કે ભાઈ 1 બેડરૂમમાંથી 2 બેડરૂમ, ને 2 માંથી 3, ને પછી તો બંગલો લઈએ. ને પછી તો કેવી કેવી ઈચ્છાઓ બધી આપણી ચાલુ જ રહેતી હોય છે. તો આવી આ ભોગ અને ઐશ્વર્યમાં આપણા શરીર માટેના જે આપણી શરીરની ઈચ્છાઓ માટેના જે આપણે એમાં ભોગ અને ઐશ્વર્યમાં આપણે રચ્યા પચ્યા રહીએ છીએ. એટલે આપણું જો અહીંયા ભગવાન કહી રહ્યા છે, હું કાંઈ નથી કહેતી, ભગવાન અહીંયા કહી રહ્યા છે કે તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી, એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. તો હવે ભગવાન કહે છે કે તને તારું નિયત કર્તવ્ય કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. હવે ભગવાન અહીંયા અર્જુનજીને સમજાવે છે કે તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે તને, અને એટલે તારે લડવાનું તો છે જ. હવે આપણે પણ આપણને જે ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે એમાં આપણે આપણી ડ્યુટીમાં રહી અને પછી આપણે ભગવાનના મન લગાવવાનું છે, ભગવાનનું કર્મ કરવાનું છે. તો અને આપણે આ રીતે પણ કર્મના ફળો પર અધિકાર નથી. આપણે જેટલા ભગવાનને આપણી ભક્તિમય સેવા કરીશું એ પ્રમાણે આપણને ભગવાન ફળ આપી જ દે છે. ભગવાનને ભક્તો બહુ વાલા હોય છે. તો આ રીતે ખૂબ સરસ રીતે ભગવાને સમજાવ્યું છે બધા અધ્યાયોમાં અને શ્લોકોમાં. તો એ પછી જે છે, હે અર્જુન, આ યોગમાં સ્થિર રહે, સફળતા કે નિષ્ફળતાની સર્વ આસક્તિ છોડી દઈને તારા કર્તવ્ય કર્મ કર. મનની આવી ક્ષમતા યોગ કહેવાય છે. તો ભગવાન અહીંયા કહે છે કે યોગ એટલે કે યોગમાં સ્થિર રહે. હવે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એને ભગવાને યોગ કીધું છે, અને આ યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ, અને ભગવાન સાથે કર્મ, ભગવાનની ઈચ્છા માટે થઈ અને અર્જુનજીને ભગવાન કર્મ કરવા માટે, યુદ્ધ કરવા માટે કહી રહ્યા છે. કેમ કે સમાજમાં કાયદો અને વ્યવસ્થા જળવાવા જોઈએ, એટલા માટે કરુણાને પણ માન્ય નથી રાખી અહીંયા ભગવાને. એ આપણે જોઈ ગયા. હવે ભગવાન કે છે જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં વિચલિત થતો નથી અથવા સુખ પામી રાજી થતો નથી અને જે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત, તે સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. હવે અહીંયા ભગવાન કે છે કે સ્થિર મુનિ વાળો કોણ? કે ભગવાન કે છે કે જે ત્રિવિધ સંતાપોમાં, એટલે કે આપણે જીવનમાં પ્રશ્નો આવે પણ એમાં વિચલિત ન થઈએ અને સુખ પામી રાજી થતો નથી અને દુઃખ પામી દુઃખ પામી નિરાશ થતો નથી, એને સ્થિર મુનિ કીધો છે ભગવાને. તો આ ખૂબ સરસ આ બધા શ્લોકો બીજા અધ્યાયના સમજવા જેવા છે. 62મા શ્લોકમાં ભગવાન કહે છે કે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે તથા કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. કામ એટલે ઈચ્છાઓ, ઇન્દ્રિય વિષયો એટલે કે આપણે જે શરીરની ઈચ્છાઓ, શરીર માટે થઈને આપણે જે ઈચ્છાઓ, આપણે હમણાં વાત કરી ને કે ભાઈ મારી પાસે આટલું ધન હોય તો હજી વધારે આવે, એ પછી ગાડી હોય તો કે હજી આટલી વધારે, એટલે આપણે જે અમર્યાદિત ઈચ્છાઓ જે છે આપણી, એ તો ક્યારેય પૂરી થવાની નથી. એટલે આવા જે ઇન્દ્રિય વિષયોનું આપણે જો ચિંતન કરી રાખીશું અને એમાં જ આસક્તિ થશે અને કામનાઓ, એટલે કે આ જે બધી ઈચ્છાઓ જે આપણી
જો પૂરી નહીં થાય તો એ ઈચ્છાઓમાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. ઈચ્છાઓ પૂરી ન થાય, આપણું ધાર્યું ન થાય, એટલે એમાંથી શું થાય? ક્રોધ ઉત્પન્ન થાય. અને એ પછી ક્રોધ ઉત્પન્ન થાય તો એ ક્રોધમાંથી મોહ ઉત્પન્ન થાય, અને મોહમાંથી પછી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય, એટલે કે યાદ શક્તિ ઘટે. એ પછી હવે ઘણીવાર આપણે જોયું છે કે આપણે ક્રોધમાં અને ગુસ્સામાં આવી અને આપણે રોંગ ડિસિઝન ક્યારેક લઈ લેતા હોઈએ છીએ. તો એ પછી આપણે જોયું કે સ્મરણ શક્તિ, હવે આપણે ક્રોધ કરીએ એટલે આપણી જે યાદ શક્તિ હોય એ ભ્રમિત થાય, એ ઓછી થાય, અને એ ઓછી થાય એટલે આપણી બુદ્ધિ નષ્ટ થાય, અને એ બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પતન પામે છે. જો ભગવાન કેટલું કહી દીધું છે આપણને. અહીંયા સકામ કર્મયોગ પણ સમજાવ્યો, બુદ્ધિયોગ પણ સમજાવ્યો, ભગવાને નિષ્કામ કર્મયોગ પણ સમજાવ્યો. સકામ કર્મો એટલે કે આપણે જે આપણી શરીરના ભોગો ભોગવવા માટેની ઈચ્છાઓ જે કરીએ છીએ, એ આપણે જે શરીરના ભોગો ભોગવવા માટે જે કર્મ કરીએ એને સકામ કર્મ કહેવાય. કામ એટલે ઈચ્છા. તો આ રીતે જે બુદ્ધિ નષ્ટ થાય તો આપણું પતન થાય છે. અને આ રીતે 64મા શ્લોકમાં કહે છે, પરંતુ સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે. કેટલું સરસ કીધું છેલ્લે ભગવાને કે જો આ ઇન્દ્રિયોના ઘોડાઓને આપણે જો સંયમિત કરીશું તો આપણે ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકીશું. એ આપણને આ શ્લોકમાં ભગવાન કહી રહ્યા છે. અને રાગ તથા દ્વેષથી મુક્ત એટલે ભગવાન અહીંયા કહે છે કે અને આપણા ઇન્દ્રિયો જે શરીરના ભોગો ભોગવવા માટેની જે ઈચ્છાઓ છે એને આપણે વશમાં કરીશું તો આપણે ભગવાનમાં મન એકાગ્ર કરી શકીશું. અને કેવી બુદ્ધિ દ્વારા? દ્રઢ સંકલ્પયુક્ત વ્યવસાયાત્મિકા બુદ્ધિ દ્વારા આપણે ભગવાનને પામી શકીશું. તો આ રીતે ખૂબ સરસ. જો પ્રભુપાદ જે શ્રીલા પ્રભુપાદ છે એ એમનું આખું જીવન આ કૃષ્ણમય રહ્યું, અને આ રીતે એમને ખૂબ સરસ જીવન જીવ્યા. અને તો આ જે અધ્યાયમાં આત્મસાત કરવા માટેના જે પોઈન્ટ છે એ આ અધ્યાયમાં છે કે બોધપાઠ શું લેવાનો છે આ અધ્યાયમાંથી? કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આત્મા હૃદયમાં સ્થિત છે, અને પરમાત્મા પણ આપણે જોયું કે હૃદયમાં સ્થિત છે. હવે આપણે આત્માને જોઈ શકતા નથી. એકચ્યુઅલી હજી સુધી એવા કોઈ માઇક્રોસ્કોપ શોધાયા નથી કે આત્માને જોઈ શકે. એટલા માટે ઘણીવાર સાયન્ટિસ્ટો, વૈજ્ઞાનિકો જે છે એ માનતા નથી કે આત્મા જેવું પણ કંઈ છે. પરંતુ આત્મા જે છે એ દિવ્ય કણ છે, અને આપણે એના દ્વારા આપણું શરીર ચાલી રહ્યું છે. એટલે એ ચેતના જે છે એ જેવી ચેતના નીકળી જાય છે તો મૃત્યુ પામે છે શરીર. અને જે ચેતના આપણે કેવું કે 2 કલાકમાં તો આમ જાણે મૃત્યુ પામે, પછી તો માણસ 2 કલાકમાં તો કાળો થઈ જાય છે. હા, તો આ રીતે. અને જે આત્માનું કદ જે છે એ આપણે જે વાળનો આપણે વાત થઈ કે વાળનો જે એક વાળ ઉપાડી અને એનો જે ઉપરનું ટોપ હોય એનો 10,000મો ભાગ જે છે એ આત્માનું કદ છે. અને ભગવાન માટે કરેલી કોઈ પણ નાની સેવા ક્યારે નકામી જતી નથી. તો આજથી આપણે આપણા લગભગ તો ગુજરાતી ઘરોમાં આપણા પૂજા, સેવા પૂજા બધું ભગવાનનું થતું જ હોય છે, ભગવાન કૃષ્ણનું. તો જો કોઈના ઘરમાં ન થતું હોય તો નાનો એવો ફોટો રાખો, ભગવાનને ભોગ ધરાવો. કંઈ પણ આગળ ભગવાન કહેશે પત્રમ પુષ્પમ ફલમ તોયમ. પત્ર એટલે તુલસી પત્ર, પુષ્પ એટલે ફૂલ, પછી પત્રમ પુષ્પમ ફલમ એટલે ફળ, અને તોયમ એટલે પાણી. તો ભગવાન આગળ કહેશે કે હું આટલું બી કરીશું ને તો પણ હું રાજી થઈ જઈશ. અને તો આપણે જો ન થતું હોય તો આપણે ઘરમાં કરવું જોઈએ, અને આ રીતે ભગવાનને ભોગ લગાવવો જોઈએ, ભગવાનની સેવા અર્ચના. અને આપણે જોઈશું આગળ નવદા ભક્તિ દ્વારા આપણે, અને નવદા ભક્તિ દ્વારા ભગવાનનું પૂજન યજન બધું કરવું જોઈએ. અને આપણે જોયું સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. નાનામાં નાની કરેલી સેવા પણ ભગવાન માટે આપણા અકાઉન્ટમાં જમા થતું જાય છે, અને એ પછી આપણે આપણા મોટા ભયમાંથી પણ મુક્ત થતા જઈએ છીએ. તો આ રીતે આત્માનો જે ખોરાક છે, આત્માનું પોષણ આપવાનું છે આપણે હરિનામ દ્વારા, અને આપણે એ કરવાનું છે. તો આપણે રોજ જપમાળા મહામંત્રની કરવી જોઈએ. આપણે
મહામંત્રના જપમાળાનું મહાત્મય જોઈશું અને એ સમજી અને પછી આપણે ચોથા પાંચમા અધ્યાયથી આપણો ક્લાસ પૂરો થશે. પછી આપણે એક જપમાળા પણ કરશું બધા સાથે. તો આજે થોડોક મેં તમારો આજનો અધ્યાય પણ ખૂબ લાંબો હતો, તો આજનો અધ્યાયમાં પણ મેં તમારો ટાઈમ લીધો થોડોક વધારે, 15-20 મિનિટ. પણ આપણે જો નેટફ્લિક્સ ઉપર કે એમેઝોન પ્રાઇમ ઉપર કે આપણે જો મૂવી જોવા જઈએ થિયેટરમાં તો 3 કલાક કાઢી નાખતા હોય છે. અહીંયા આપણે થોડીક ભગવાનનું ને સમજવાના છીએ, આપણે ભગવદ્ ગીતાને સમજવાની છે, તો આપણે થોડોક ટાઈમ વધારે આપીએ તો એમાં કોઈ ખરાબી નથી. મને કાલે ઘણા બધાના મેસેજ આવ્યા કે ભાઈ ટાઈમ થોડો સાચો, પણ તમે વિચાર કરો કે આટલું બધું સમજાવવાનું હોય, આ અધ્યાય આટલો લાંબો છે, અને જો આ કોન્સેપ્ટ જ આપણા માઇન્ડમાં જો ક્લિયર નહીં હોય ને આગળ, તો આપણને આગળ ભગવદ્ ગીતા સમજવામાં પણ તકલીફ થશે. એટલા માટે આપણે થોડુંક જો ટાઈમને આપણો ભોગ આપીએ અહીંયા પણ, તો આપણે ખરેખર સુંદર રીતે ભગવદ્ ગીતાને સમજી જશું. તો આપણે થોડોક ટાઈમ આપણે 15-20 મિનિટ આપણે વધારે જશે તો આપણે ક્યારેક કન્સિડર કરવું પડે છે. તો આ રીતે ખૂબ સરસ તમે આજે પણ બધા જોડાયેલા રહ્યા, અને આ રીતે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આત્માનો જે ખોરાક છે એ હરિનામ છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ખૂબ સુંદર. તો આજનો અધ્યાય જે છે એ અહીંયા પૂર્ણ થાય છે. બધાને ખૂબ ખૂબ વંદન જોડાવા બદલ. અને કોઈને ન સમજાણું હોય તો આપણે ક્લાસ અહીંયા પૂરો કર્યા પછી કોઈ મને કંઈ પૂછી પણ શકે છે. તો વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ્ ગીતા કી જય, સદગુરુદેવ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. સર્વને